Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama. Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare,
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 लक्ष्मीसहस्रशतसंभ्रमतेमानम् भजामि वेणुं क्वणन्तमरविन्ददलायताक्षं बर्हावतं समसिताम्बुदसुन्दराङ्गं कन्दर्पकोटिकमनीयविशेषशोभम् गोविन्दमादिपुरुषं तमहं भजामि आलोलचन्द्रकलतद्वनमाल्यवंशी रत्नाङ्गदं प्रणयकेलिकलाविलासं श्यामं त्रिभङ्गललितं नियतप्रकाशं गोविन्दमादिपुरुषं तमहं भजामि अङ्गानि यस्य सकलेन्द्रियवृत्तिमन्ति पश्यन्ति पान्ति कलयन्ति चिरं जगन्ति आनन्दचिन्मयसदुज्ज्वलविग्रहस्य गोविन्दमादिपुरुषं तमहं भजामि अद्वैतमच्युतमनादिमनन्तरूपम् आद्यं पुराणपुरुषं नवयौवनं च वेदेषु दुर्लभमधुर्लभमात्मभक्तौ गोविन्दमादिपुरुषं तमहं भजामि पन्तास्तु कोटिशतवत्सरसम्प्रगम्यो वायोरथापि मनसो मुनिपुङ्गवानाम् सोऽप्यस्ति यत्प्रपदसिम्य विचिन्त्य दत्त्वे गोविन्दमादिपुरुषं तमहं भजामि एकोऽप्यसौ रचयितुं जगदण्डकोटिम् यच्छक्तिरस्ति जगदण्ड चयायदन्तः अण्डान्तरस्तपरमाणुचयान्तरस्थम् સૌપ્રથમ પૂજની સંતો દ્વારા પોથીજીનું પૂજન કરવામાં આવશે, ત્યાર પછી યજમાન પરિવાર પૂજન કરશે. આપણે સૌ પોતપોતાનું સ્થાન લઈ લઈએ. આપણે સૌ જ્યાં બેઠા છીએ ત્યાંથી આપણે માનસ પૂજામાં સામેલ થઈશું અને સંપૂર્ણ શાંતિ જાળવીશું. દરેકને વિનંતી પોતપોતાનું સ્થાન લઈ લે. પાછળ ઊભા છે એ ભાવિકોને પણ વિનંતી, મંડપમાં પોતાનું સ્થાન લઈ લે. સૌ આપણે સંપૂર્ણ શાંતિ જાળવીશું. પ્રથમ બે હરોળ સંતો માટે રાખવામાં આવેલ છે, એ છોડીને આપને જગ્યા લેવા વિનંતી છે. સૌ યુવાન ભાઈઓ પોતપોતાનું સ્થાન લઈ લે. જેમની પ્રેરણાથી આ જ્ઞાન યજ્ઞ શક્ય બન્યો છે એ બાવલિયાળી નગાલખા જગ્યાના વર્તમાન ગાદીપતિ મહંત પરમ પૂજ્ય શ્રી રામબાપુ, મોંઘીબાની જગ્યાના પરમ પૂજ્ય મહંત શ્રી જીણારામબાપુ, પરમ પૂજ્ય કાનજી ભગત, એમને પોથીજીના પૂજન માટે પધારવા વિનંતી. અને ત્યાર પછી આપણે યજમાન પરિવાર પૂજન માટે આવશે. યજમાન પરિવાર સિવાયના દરેક ભાવિકોને વિનંતી પોતપોતાનું સ્થાન નીચે લઈ લે. મંચ ઉપર જે વધારાના મિત્રો સ્નેહીઓ ઊભા છે એમને વિનંતી, આપ સૌ પોતપોતાનું સ્થાન લઈ લેશો.
संतो पूजन करी लेशे, त्यार पछी यजमान परिवार पूजन करशे, अने त्यार पछी अहींथी जे महानुभावोना नाम बोलाय आमंत्रितो एवो क्रमशः एक पछी एक आवशे। कथा दरमियान समग्र पूजन दरमियान अपने व्यासपीठ अने समग्र कथा मंडपनी गरिमानु पालन करीशुं अपने सौ, एवी आप सौ पासे अपेक्षा छे। बिनजरूरी अवर जवर अने हलन चलन ने नियंत्रित करीशुं, व्यवस्था में रोकायेला भाईओ सिवायना भाईओ पोतपोतानुं स्थान लई लेशे, कोई ऊभा न रहे एवी खास विनंती छे। परिवारना सभ्य होय के स्वयंसेवक भाईओ होय, दरेक पोतपोतानुं स्थान लई ले। यजमान परिवार भरतभाई सुरेशभाई सौ परिवार पूजन माटे उपस्थित थाय सजोड़े। बाकीना संतों ने नीचे एमनो ज्यां माटे स्थान नियत करवामां आव्युं छे त्यां पोतानी जग्या लई लेवा विनंती सौ संतों ने। Thank you.
बहनों ने विनंती थोड़ू थोड़ू अंतर राखी ने बेसो बहनों जे बैठा छे एमने विनंती थोड़ू डिस्टन्स राखी ने छोटा छोटा बेसवा विनंती छे अपने सरकारश्रीनी गाइडलाइन नू पालन करवाना छीए एटले थोड़ा अलग अलग बेसो छोटा छोटा थोड़ी जगह राखी ने एक प्रदक्षिणा करीने सौ परिवारजनों ने नीचे पोतपोतानो स्थान लई लेवा विनंती छे कथानी पण एक शिस्त होय छे कथानी एक गरिमा होय छे एनु आपणे पालन करीशु हुं विनंती करीश परम पूज्य गादीपति बावलियाली श्री राम बापू परम पूज्य कांजी भगत अने परम पूज्य जीर्णाराम बापू ने मंच पर दीप प्रागट्य माटे उपस्थित थवा माटे अहीं पधारे परम पूज्य राम बापू परम पूज्य जीर्णाराम बापू अने परम पूज्य कांजी भगत दीप प्रागट्य माटे अत्रे उपस्थित थाय श्री मेहुरभाई लौतुका श्री भरतभाई बुधेलिया भगवान दादा गुजराती श्री महावीर सिंहजी चुड़ासमा बावलियाली डॉक्टर कानाणी साहेब अशोकभाई डोडिया एमने आ दीप प्रागट्य माटे मंच पर पधारवा विनंती घनश्यामभाई पटेल ने पण पधारवा विनंती लक्ष्मणभाई राठौड़ टाउन प्लानिंग कमिटी भावनगर महानगरपालिकाना चेरमेन श्री लक्ष्मणभाई राठौड़ એમને પણ પધારવા વિનંતી ડૉક્ટર જાગાણી સાહેબ પીજીવીસીએલ પોરબંદરના સુપ્રિન્ટેન્ડન્ટ કોડિયાતર સાહેબ વાલા સાહેબ એમને પણ પધારવા વિનંતી નાથાભાઈ પોપટભાઈ દાનાભાઈ રાઠોડ એમને પણ પધારવા વિનંતી અને સુરેશભાઈ ભરતભાઈ ગોવિંદભાઈ એ પણ દીપ પ્રાગટ્ય માટે અહીંયા ઉપસ્થિત થાય યજમાન પરિવાર લક્ષ્મણભાઈ ગારિયાધાર આ તમામ મહાનુભાવો પૂજ્યભાઈશ્રીના આશીર્વાદ લઈ અને પોતાની જગ્યા લેશે સમગ્ર ભાવનગર વતી ભગવાન દાદા ગુજરાતી પૂજ્યભાઈશ્રીના ચરણોમાં શાલ અર્પણ કરશે સમગ્ર ભાવનગર વતી ભગવાન દાદા ગુજરાતી ખૂબ જ ભાઈશ્રીના પરમ અનુયાયી છે ભાઈશ્રી પ્રત્યે અપાર શ્રદ્ધા અને સ્નેહ ધરાવતા ભગવાન દાદા ગુજરાતી આપણા સમગ્ર શહેર વતી પૂજ્યભાઈશ્રીના ચરણોમાં શાલ અર્પણ કરી એમના આશીર્વાદ ત્યાર પછી તમામ મહાનુભાવો કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી રબારી સમાજના મોભી મેહુલભાઈ લૌતુકા માલધારી સમાજના મોભી સમગ્ર ગુજરાતના માલધારી સમાજના મોભી 35 વર્ષથી ભાવનગર મહાનગરપાલિકામાં સતત ચૂંટાઈ આવતા અને મહાનગરપાલિકા વિપક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશનમાં
અગત્યનો હોદ્દો ધરાવતા જાણીતા સર્જન ડોક્ટર કાનાણી સાહેબ, ડોક્ટર ઘનશ્યામભાઈ પટેલ, સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટના સેક્રેટરી ડોક્ટર જાગાણી સાહેબ, જાણીતા બિલ્ડર અને ખૂબ જ બ્રાહ્મણ પ્રેમી સંત પ્રેમી એવા અશોકભાઈ ડોડિયા, જ્યાં પૂજ્ય ભાઈશ્રીનો ઉતારો છે એ અશોકભાઈ ડોડિયા, પીજીવીસીએલ પોરબંદરના સુપરિન્ટેન્ડન્ટ કોડિયાતર સાહેબ, જાણીતા બિલ્ડર વાલા સાહેબ, રાજુભાઈ હરિભાઈ મેયર, આ તમામ પૂજ્યભાઈ શ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને પછી પોતપોતાના સ્થાન પર પોતાનું સ્થાન લેશે. આપણે સૌ પોતપોતાનું સ્થાન લઈ લેશું. અહીંયા સ્ટેજની જમણી બાજુ ઉભેલા ભાઈઓ, હું ભરતભાઈ કસોટિયાને વિનંતી કરું બધાને બેસાડી દે. બાવલગાલી જેમના નામથી મશહૂર થયું છે, આ વિસ્તાર પર જેમના નામનો ખૂબ પ્રભાવ છે, જેમની ચેતના સતત આપણને પ્રેરિત કરી રહી છે, એવા બ્રહ્મલીન ઈસુબાપુને યાદ કરીએ અને વર્તમાન ગાદીપતિ જેમની પ્રેરણાથી રાઠોડ પરિવારે આ યજ્ઞનો પ્રારંભ કર્યો છે, એવા પરમ પૂજ્ય ગાદીપતિ રામબાપુને વિનંતી કરીએ સૌને આવકારવા સાથે એમના આશીર્વચન માટે. પરમ પૂજ્ય રામબાપુ, બે મિનિટ માટે આપ પધારી સૌને આવકારશો અને આશીર્વચન આપશો. પરમ પૂજ્ય રામબાપુ, આપણે બાકીના ભાઈઓ પોતપોતાનું સ્થાન લઈ લેશો, આપણી અવર જવરને નિયંત્રિત કરીશું. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી. આજરોજ ભાવનગર શહેરમાં રાઠોડ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાન કથા યજ્ઞમાં જે આપણને કથાનું રસપાન કરાવવા સેવા શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, જે ઉપસ્થિત કથામાં જે હાજરી આપ્યા ઝીણારામ બાપુ, કાનજી બાપુ, આમંત્રિત સર્વે સંતો, સમાજના આગેવાનો, વડીલો અને શ્રોતાજનો, ખૂબ જ આનંદની વાત છે. પરિબ્રહ્મા પરમાત્માની આપણી ઉપર કંઈક કૃપા દૃષ્ટિ હોય ત્યારે આવું આપણને ધાર્મિક કાર્ય કરવાનું મન થાય. લક્ષ્મી રાજસ તામસ અને ચંચળ ત્રણ પ્રકારની હોય એમાં રાજશક્તિ આવે ત્યારે આપણે આવા ધાર્મિક કાર્યમાં વાપરી શકીએ છીએ. ભગવાનને આપણને દેવથી પણ દુર્લભ એવો મનુષ્ય અવતાર આપ્યો છે, ત્યારે જીવન સાર્થક કરવા માટે કંઈક સારા ભગીરથ કાર્ય કરતા જઈએ કે જેથી સમાજ યાદ કરે એનું એક દ્રષ્ટાંત છે. લકડિયા જલ કે કોલસો ભયો, ગોબર જલ કે રાખ, આ અભાગન કાયા એસી જન્મે ન બની કોલસો ન બની રાખ. ઘણા જ સમય પછી આપણને પૂજ્ય ભાઈશ્રીની કથાનો લાભ, 10 વર્ષ પછી આપણને લાભ લેવાનો મોકો મળ્યો છે, તો આ તક આપણે ચૂકવી ન જોઈએ. શ્રીમદ ભાગવત જો સાંભળવાથી મોક્ષ મળતો હોય તો આપણે આપણા સુખદેવજી જેવા વક્તા મળ્યા છે, એટલે ભગવાનને પ્રાર્થના કરીએ સૌ પરમેશ્વરી વર્ષાવે. 1.5 વર્ષ જે આપણે આપતીમાં એક ભયંકર રોગચાળો આવ્યો હતો એ પણ ભગવાને હવે પૂરો કરી દીધો એવું આપણને લાગે, અને એના શુભ પ્રારંભે આ શ્રીમદ ભાગવત કથામાં આપ સૌ બિરાજશે ત્યારે સૌની તબિયત તંદુરસ્ત રહે, સારું જીવન જીવવાની તક આપે અને સૌની સાથે પ્રેમથી જીવન જીવે એવી ઠાકર પાસે પ્રાર્થના. જય શ્રી.
परमात्मानु वांगमय स्वरूप श्रीमद भागवतना चरणों में वंदन। ए दिव्य ग्रंथना बहुश्रुत वद्वान अने दिव्य प्रमुखता पूज्य भाईश्रीना श्री चरणों में वंदन। उपस्थित सौ संतवृंद, निलेश भगत, नेमिनाथ भगत, वेला भगत, रणछोड़ भगत, रमेश भगत, बढ़ियाद, गोविंद भगत, विजय भगत, ये सौना चरणों में वंदन। राठौड़ परिवार नो भाव अने पूज्य भाईश्रीनी करुणा, भाईश्रीनी कथा सहलाई थी आपने सांपड़ती नथी, पण पितृओना पुण्य, संतोना आशीर्वाद अने भाईश्रीनी करुणा आ समाज प्रत्ये भाईश्रीना अंतर में जे सॉफ्ट कॉर्नर छे एनु प्रतिबिंब एटले आ कथानु आयोजन। कोरोना महामारी पछी आपणे प्रथमवार आवा आयोजन में मळीए छीए अने ए आयोजन श्रीमद भागवत अने ए पण पूज्य भाईश्री जेवा विद्वान प्रवक्ता के जेमणे भारतीय संस्कृति, भारतीय संस्कार अने भारतीय दर्शन की ज्योत समग्र विश्व में जलती राखी छे, तद्दन निस्पृह रीते एमनी वाणी में जे दिव्यता अने पवित्रता छे एनो अनुभव आपणे करी चूक्या छीए अने आगामी दिवसों में करवाना छीए। पण बे ज वात करवी छे, कोरोना महामारी पछी सत्संग थी मोटू कोई सैनिटाइजर नथी अने विठ्ठल थी मोटू कोई वेक्सिन नथी, अने श्रीमद भागवत ए एंटीबॉडी नो काम करे छे। आपणे सात दिवस श्रीमद भागवतनुं श्रवण करीशुं। आयुर्वेदमां एवुं कहेवाय छे कि दरेक औषध जो योग्य अनुपान साथे लेवामां आवे तो औषधनी असरकारकता वधी जती होय छे। श्रीमद भागवत औषध छे पण अनुपान छे पूज्य भाईश्रीना श्रीमुखेथी वहेवानुं, ए अनुपानथी आपणे ए औषधि लेवाना छीए एटले आपणी एंटीबॉडी एवी डेवलप थशे કે જે નવો વેરિયન્ટ છે ને એ પણ આપણને સ્પર્શી નહીં શકે, આપણે એનાથી ડરવાની જરૂર નથી। પછી આપણે પણ મીરાની જેમ ગાઈ શકશું, શ્વાસે શ્વાસે વસે મારો વિઠલો, એવું આપણે પણ કહી શકશું આત્મવિશ્વાસથી। પૂજ્ય ભાઈશ્રીની દિવ્યવાણીનો પ્રસાદ ગ્રહણ કરવો, બિનુ સત્સંગ વિવેકન હોય, રામ કૃપા બિના સુલભન સોય, ઈશ્વરની કૃપા, પૂજ્ય ભાઈશ્રીની કૃપા, નગાલાખા બાપાની કૃપાથી આયોજન સંપન્ન થયું છે। ત્યારે આજે વિશેષ સમય નહીં લેતા પૂજ્ય ભાઈશ્રીના શ્રીચરણોમાં વંદન સાથે વિનંતી કરીએ પરમાત્માના વાંગમય સ્વરૂપનો મંગલ પ્રારંભ કરાવવા માટે। જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ। Thank you.
स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै गुरुभ्यो नमः। वंशे श्री द्वारकाधीश
जलाल की जय। सदगुरु भगवान की जय। ओ Krishna, Krishna.
कृष्णं नारायणं वंदे कृष्णं वंदे व्रजप्रियं कृष्णं द्वैपायनं वंदे कृष्णं वंदे पृथास्वितम्
श्री वृंदावन विहारी लाल की जय। श्रीमद्भागवतं पुराणतिलकं यद्वैष्णवानां धनं यस्मिन् पारमहंस्यमेव ममलं ज्ञानं परं गीयते। यत्र ज्ञान विराग भक्ति सहितं नैष्कर्म्यमाविष्कृतं तच्छृण्वन् प्रपठन् विचारणपरो भक्त्या विमुच्ये नरः। भक्त्या विमुच्ये नरः। भक्त्या विमुच्ये परमानंदम् उपदेष्टारमीश्वरम् व्यापकं सर्वलोकानां कारणं तं नमाम्यहम्। परम कारुणिक भगवान श्री हरि के दिव्य चरण कमल में सदैन्य दंडवत प्रणाम के साथ अहियाँ आ प्रसंगे देवस्थापन पर आवाहित प्रतिष्ठित पूजित देवस्वरूपों ने प्रणाम। आज थी भाविणानी भावपूर्ण भूमि में आ भागवती कथानो प्रारंभ थई रह्यो छे, त्यारे जेमना करकमलोथी दीप प्रागट्य साथे आपणे आ आध्यात्मिक यात्रानो शुभारंभ करी रह्या छीए, एवा वंदनीय संतो आ कथाना मनोरथी राठौड़ परिवार अने दिवंगत
બાપા જેમના મનમાં ખૂબ ભાવ હતો કે અહીંયા કથા થાય, એમનું શરીર તો હવે નથી રહ્યું પણ એમના પુત્રોએ ગુરુગાદીના આદેશથી અહીંયા સપ્ત દિવસીય ભાગવત સત્સંગ સૌને પ્રાપ્ત થાય આવો મનોરથ કર્યો. સમયે સમયે મારી પાસે આવતા રહ્યા સાંદિપનીમાં અને પોતાની પ્રાર્થના શ્રીહરિના ચરણમાં મૂકતા રહ્યા. આપ સૌ જાણો છો એ મુજબ છેલ્લા બે વર્ષથી એકદમ અનિશ્ચિતતાપૂર્ણ વાતાવરણ ભારતમાં અને સમગ્ર વિશ્વમાં છે, પણ એક વાત તો નિશ્ચિત હતી કે કથા સદાસેવ્યા છે, સત્સંગ નિત્ય કરવાનો હોય. કોરોનામાં જો આપણે રોટલા વગર નથી રહ્યા તો રામ વગર કેમ રહી શકાય? કોરોનાના કાળમાં એ ત્રણ ટાણા આપણે ભોજન વગર નથી રહ્યા તો ભજન વગર કેમ રહેવાય? આ તો નિત્યનો ખોરાક છે. સદા સેવ્યા, સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. આવો આદેશ ઉપદેશ ભગવાન વેદવ્યાસજી કરે છે. એટલે કથા ધારા તો નિરંતર કોરોના કાળમાં પણ વહેતી જ રહી. આભાર માનો આ વિજ્ઞાન અને ટેકનોલોજીનો, આ ટીવી ચેનલ્સનો, કે એના માધ્યમથી આપણને ઘરે બેઠા સત્સંગ સતત મળતો રહ્યો. આપણે ત્યાં એમ કહેવાય ને કે પાણી પોતાનો રસ્તો કરી જ લે, એમ કથા પણ ગંગા છે એટલે આ ગંગા આનું પાણી પોતાનો રસ્તો કરી જ લે. આમ આપણે ભેગા નહોતા થઈ શકતા, આમ વધારે લોકોને ભેગા થવા ઉપર પ્રતિબંધ હતો, તો કથા વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી ઘરે ઘરે પહોંચી. ઓલું તમારે ઘરેથી નીકળીને કથામાં પહોંચવું પડતું હતું, આ કથા તમારે ઘરે પહોંચી. અને એ રીતે સત્સંગ યાત્રા ચાલુ રહી. પણ કથાનું સ્વરૂપ કેવું હશે ભાવનગરમાં એના વિશે અનિશ્ચિતતા હતી. રાઠોડ પરિવારનો જે ભાવ હતો એ તો ખૂબ મોટે પાયે લોકો રોજ હજારોની સંખ્યામાં ભંડારા પ્રસાદ લે, અને માત્ર ભાવનગર શહેર નહીં પણ આજુબાજુના બધા જ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ભગવાનની મંગલમય કથા સાંભળે, હજારો લોકો ભેગા થઈને ભગવાનના નામનો કીર્તન અને જયઘોષ કરે. અને એ રીતે એક દિવ્ય આધ્યાત્મિક વાતાવરણ ઊભું થાય અને સૌના મન પણ નિર્મળ થાય, એક નવી આશાનો સંચાર થાય અને જીવનની ગાડી વળી પાછી પાટે ચડે. આટલું જ નહીં, એની રફતાર, એની ગતિ પકડે. આવો ભાવ હતો. પણ અત્યારની પણ હજી જે પરિસ્થિતિ છે અનુસાર સરકારી ગાઈડલાઈન પ્રમાણે એક સીમિત સંખ્યા સાથે આ કથાનું આયોજન કરવાની બાધ્યતા થઈ. હાલાકી વાતાવરણ પહેલાં કરતાં થોડું સુધર્યું છે, થોડું નહીં આમ તો ઘણું સુધર્યું છે, પણ ઘણું સુધર્યું છે એની અમે પાછું થોડું થોડું બગડવાનું ચાલુ થયું. એમાંય છેલ્લા બે દિવસથી જે સમાચાર આવે છે સમગ્ર વિશ્વમાંથી, સાઉથ આફ્રિકા, બોટ્સવાના અને હોંગકોંગ જેવા દેશોમાં ડેલ્ટા કરતાં પણ એક કોરોનાનો નવો વેરિયન્ટ
અસ્તિત્વમાં આવ્યો છે અને એનું જે ગતિથી મ્યુટેશન થઈ રહ્યું છે, એમ કહે છે કે આ વેરિયન્ટે થોડા સમયમાં તો 30 વાર એના સ્વરૂપ બદલાવ્યા, અને એટલા માટે વધારે આક્રમક ન થાય, આપણને આપણો ધંધો જમાવવાની આટલી બધી મનમાં ભાવના હોય ને એના માટે થઈને તમે આટલું બળ કરો, થોડીક મંદી આવે ત્યાં આપણને પોહાય નહીં, તો કોરોનાના ધંધામાં મંદી આવે એ કોરોનાને ક્યાંથી પોહાય? દરેક જણ લડે છે સાહેબ, કોરોનાને ટકી રહેવું છે અને આપણે તે કોરોનાને ખતમ કરીને ટકી રહેવું છે. સંઘર્ષ એવરી મોમેન્ટ, યુદ્ધ જ ચાલે છે. મને એક વ્યક્તિ પૂછતો હતો કે ભગવદ્ ગીતામાં ભગવાને એમ કહ્યું કે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ, તું હર સમય હર ક્ષણ મારું સ્મરણ કર અને યુદ્ધ કર. તો ભગવાને અર્જુનને આવું કેમ કહ્યું? અને આવું કહ્યું તો એનો મતલબ એમ છે કે કુરુક્ષેત્રમાં ભાઈ તું જ્યાં સુધી લડે છે તારે લડવાનું છે, મારું સ્મરણ કર અને યુદ્ધ કર. અર્જુને કીધું ભેરે રહેજો ભગવાન, અને ભગવાને કીધું હું તારી ભેરે છું કારણ કે તું મારો ભેરું. આ બધા આપણા કાઠિયાવાડી શબ્દો, એ મારે બીજે કહું ક્યાં, આ વિસ્તારમાં કથા હોય તો જ આ શબ્દો બોલી શકાય. તું મારો ભેરું, આપણે બે ભેરું, અને તું ઈચ્છે છે એટલે હું તારી ભેરે હર ક્ષણ મારું સ્મરણ કર અને યુદ્ધ કર. તો એને પૂછ્યું કે આ માણસને લડવા સિવાય બીજું કંઈ કામ જ નથી કરવાનું. એમ કીધું હતું ભગવાને કે કુરુક્ષેત્રના આ મેદાનમાં જ્યાં સુધી તારી આ લડાઈ ચાલે મારું સ્મરણ કર, મને ભેળો રાખ, એમાં તારો ફાયદો છે, અને એ રીતે તું યુદ્ધ કર તો સમજાય. સર્વેશું કાલેશું, આ માણા એના રાજમહેલમાં હોય તો એને યુદ્ધ કરવાનું, એના પરિવાર ભેગો હોય તો યુદ્ધ કરવાનું, એ બજારમાં ફરવા નીકળે તો યુદ્ધ કરવાનું, હર ક્ષણ યુદ્ધ. હા, જીવન એક યુદ્ધ જ છે, હર ક્ષણ લડાતું યુદ્ધ છે આ જીવન. લાઈફ ઇટ સેલ્ફ ઇઝ અ બેટલ ફિલ્ડ, આ રણાંગણ છે. એ વાલા આપણે આ શ્વાસ લઈએ છીએ ને બાપા, એ યુદ્ધ જ છે. જીવતા રહેવા હાટુ શ્વાસ બંધ ન થઈ જવાય, એમાં આ કોરોના કાળમાં તો આપણને ખાસ ખબર પડી કે શ્વાસ લેવું એ કેવું મોટું યુદ્ધ છે. શ્વાસ લેતા રહીએ, આપણા શ્વાસ ચાલતા રહે, કેટલું મોટું યુદ્ધ છે. ભગવાન કરે લગભગ કોરોના થયો ન હોય, પણ જેને એમાંથી પાસ થવું પડ્યું હશે એને ખબર હશે કે વાતાવરણમાં પ્રાણવાયુ હોવા છતાં, ઓક્સિજન હોવા છતાં, આપણા ફેફસા વાતાવરણમાંથી સીધો પ્રાણવાયુ ન લઈ શકે, અને એને કારણે જે અકળામણ જે ગૂંગળામણ થાય, અંદરથી પ્રાણ જે તરફડિયા મારે, અને પછી ઓક્સિજનના સિલિન્ડર મગાવવા પડે, અને એ ક્યાંયથી ન મળે પૈસા દેતા, ત્યારે જેને કોરોના થયો હોય એ તો ઠીક, પણ એના હગાવાલા પણ કેવા યુદ્ધે ચડે કે ગમે ત્યાંથી હોસ્પિટલમાં એક બેડ મળી જાય, બેડ મળ્યા પછી કોરોનાનું સિલિન્ડર, એ ઓક્સિજનનું સિલિન્ડર મળે, સારા ડોક્ટરની ટ્રીટમેન્ટ મળે. કેવું યુદ્ધ કર્યું આપણે, સમજાણું ને કે શ્વાસ લેવો એ પણ યુદ્ધ છે. એ બાપા ટાણું થાય ને તમે ખાવા બેહો ને જમવા બેસો એ પણ યુદ્ધ જ છે. હું કામ જીવતા રહેવા હાટું, ખાવું પડે નહીં તો ટકી ન શકાય.
આ યુદ્ધ ટકી રહેવા માટે, દરેક રાજકારણી ટકી રહેવા માટે થઈને યુદ્ધ કરે છે, દરેક વેપારી ટકી રહેવા માટે થઈ અને પૂરો પુરુષાર્થ કરે છે પોતાના વેપારમાં. દરેક માણસ શ્વાસ લે છે, પાણી પીવે છે કે ભોજન કરે છે, એ ટકી રહેવા માટેનું યુદ્ધ છે. હર ક્ષણ આપણું યુદ્ધ ચાલે છે અને આ યુદ્ધમાં આપણે બધાએ અર્જુન થઈને આપણી આપણી લડાઈ લડવાની છે. અર્જુનની સામે કૌરવો હતા, આપણી સામે કોરોના છે. પણ અર્જુનની સાથે ભગવાન કૃષ્ણની કરુણા હતી અને તેથી એ કૌરવો સામેના યુદ્ધને જીતી શક્યા. અર્જુન સાથે જો કૃષ્ણ કરુણા કરવા માટે સાથે હતા તો આપણી સાથે પણ ભગવાન શ્રી કૃષ્ણ છે અને કરુણા કરી રહ્યા છે. કયા રૂપે કૃષ્ણ છે? બોલે શ્રીમદ ભાગવત સ્વરૂપે શ્રી કૃષ્ણ આપણી સાથે. તેને યમ વાંગ્મયી મૂર્તિ પ્રત્યક્ષાવર્તતે હરે. શ્રીમદ ભાગવત એટલે ભગવાન શ્રી કૃષ્ણની વાંગ્મયી મૂર્તિ. આ શબ્દ દેહ છે ભગવાન. ભાગવતની કથા જ્યાં જ્યાં વંચાય ને ત્યાં એક વાત વક્તાઓ વ્યાસપીઠ ઉપરથી અવશ્યપણે કરે કે જ્યારે ભગવાન દ્વારકાનાથ લીલા સમેટવા તૈયાર થયા, હવે પૂરું થયું, આપણે બાજી સમેટો, યદવંશ ક્ષય અને શ્રી કૃષ્ણ સ્વધામ ગમનની કથા આપણે ભાગવતમાં 11મા સ્કંદમાં સાંભળીએ છીએ. ભગવાન જ્યારે સ્વધામ પધારવાની તૈયારી કરે છે એ અંત સમયે દ્વારકાધીશ પ્રભુના અંતરંગ સખા પરમ જ્ઞાની શ્રી ઉદ્ધવજી ભગવાન શ્રી કૃષ્ણને શરણે જાય છે, ભગવાનના પગ પકડીને રડે છે. હે દ્વારકાનાથ, આપ તો હવે આપની લીલા સમેટી રહ્યા છો, સ્વધામ પધારી રહ્યા છો, પણ મારે આપને એમ કહેવું છે કે આપના ગયા પછી આપના જે ભક્તો છે, પ્રેમીઓ છે, જેને આપનામાં બહુ ભરોસો છે, એ ભરોસાને લઈને જેવો ટકી રહ્યા છે, એ ભરોસાને લઈને જે સદા વિજયી થયા છે, એ ભરોસાને લઈને જે ફાટ્યા ફરે છે, એવા આપના ભક્તોને આપના ગયા પછી કોનો સહારો, એ કેમ જીવશે? અને અને આપણે ભાગવતના આધારે જે કથા છે એમાં સાંભળીએ છીએ કે કૃષ્ણ સ્વધામ ગયા ને એ પછી કૃષ્ણ હારે હોવાને કારણે થઈને જે ફાટ્યો ફરતો હતો આપણી ભાષામાં, એ અર્જુન એને કાબાઓ લૂંટ્યો. કૃષ્ણના સ્વધામ ગયા પછી યાદવોની સ્ત્રીઓનું રક્ષણ કરતા અને આજ્ઞા અનુસાર એ બધાને લઈ અને ઇન્દ્રપ્રસ્થ જવાનું, કારણ કે દ્વારકા તો સમુદ્રમાં ડૂબી ગઈ. એક સુનામીનું મોજું આવે એમાં કેટલા મકાન તણાઈ જાય ને કેટલા માણસ મરી જાય, પછી જે બચ્યા હોય એને તો ત્યાંથી ખસેડવા પડે ને. સરકારે એ કામ કરે, એને બીજી જગ્યાએ વસાવે. એમ અર્જુન અને પાંડવોની પાસે તો હવે ઇન્દ્રપ્રસ્થનું રાજ છે, ચક્રવર્તી સમ્રાટ છે યુધિષ્ઠિર.
અને એની જવાબદારી થઈ જાય છે કૃષ્ણના ગયા પછી ડૂબેલી દ્વારકા અને બચેલાઓનું સ્થળાંતર. એ બધાનું સ્થળાંતર કરાવતી વખતે એ યાદવોની સ્ત્રીઓનું રક્ષણ કરવાની જવાબદારી અર્જુન નિભાવતા કૃષ્ણ ગયા. એ કૃષ્ણના વિયોગની વેદના જે આંખમાંથી આંસુ બનીને વહેતી હતી, આ મર્દ માણ હાવ ભૂકો થઈ ગયો તો ભાંગીને આહુડાને લૂંછતો, પોતાના ગાંડીવને સંભાળતો. ઇતે દાડે કુરુક્ષેત્રના મેદાનમાં સામે લડવા માટે ઉભા રહેલા કૌરવો ને મોટા મોટા ભડવીરોને જોઈને જે માણસ ડગ્યો નહોતો પણ હામે હગાવાલાઓને જોયા અને પછી એને મોહને કારણે જે દશા થઈ અર્જુનની, હાથમાંથી ગાંડિવ સરવા માંડ્યું, પણ એ તો મોહને કારણે થયેલો એક વિષાદ હતો. ત્યાં અર્જુનની કાયરતા નહોતી કે આ બધા મારા છે, હગાવાલા છે, જેના ખોળામાં બેસીને હું નાનપણમાં રમ્યો, જેનો હેતાળ હાથ મારી માથે ફર્યો. એ પિતામાં ભીષ્મ હોય, જે ગુરુ દ્રોણ એની પાસે હું ભણ્યો, આજે હું જે કઈ છું એ જે ગુરુદેવ દ્રોણની કૃપાથી છું, એની હામે મારે લડવાનું. જે કૃપાચાર્ય એને અમે રોજ હવારના પગે લાગીએ, એની હારે બથોબથ આવવાનું. જે ભાઈ ભાંડુડા અમે બધા ભેગા થઈને રમ્યા, મોટા થયા, હારે હારે ભણ્યા, એને મારા ગાંડીવમાંથી વછૂટતા બાણોથી વિંધી વિંધીને એના પ્રાણ લઈ લેવાના, એને મારી નાખવાના. નહીં, નહીં. એ કૃષ્ણ, આ બધાને મારવાથી ત્રિલોકનું રાજ્ય મને મળે તોય નથી જોતું. હસ્તિનાપુરની રાજગાદી માટે આ બધાને હું કામ મારું, સાધુ થઈ જઈશ, હાથમાં ભિક્ષા પાત્ર લઈ પાંચ ઘરની ભીખ માગીને મારું પેટ ભરી લઈશ, પણ આ બધાને નહીં મારું. આ ગુરુજનો, આ વડીલો, આ ભાઈ ભાંડુડા, આ બધા મારા મિત્રો, એને મારીને એના લોહીથી ખરડાયેલા ભોગ મારે નથી ભોગવવા. યાદ રાખજો, તમે જે રૂપિયો કમાવો એ રૂપિયા ઉપર કોઈ ગરીબનું લોહી ન પડ્યું હોય. એ રૂપિયો ની આપણે કહીએ ને, આ તો રોટલો છે અમારો, આ રોટલો છે, રોટલો કમાવો, પણ આપણા રોટલા ઉપર કોઈ ગરીબનું લોહી ન પડ્યું હોય, આપણા રોટલા ઉપર કોઈ ગરીબના લોહીના ડાઘા ન હોય, એનું ધ્યાન રાખજો. અનિતિ સે ધન હોત હે વરસ પાંચ અરુ સાત, તુલસી દ્વાદશ વરસ મે જડા મૂલ સે જાત. અર્જુનનું વિચારવું, મોહજનિત એનો વિષાદ છે જરૂર, કૃષ્ણ એનાથી નારાજ છે, સાવ સ્પષ્ટ વાત. કૃષ્ણની નારાજગી ગીતામાં દેખાય છે કે આ તને શોભતું નથી. ક્લૈબ્યમ માસ્મ ગમઃ પાર્થ નહીં તત્વયુપપદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તવોત્તિષ્ઠ પરંતપ. આ બધું સાચું, પણ અર્જુનનું આ રડવું, અર્જુનનું યુદ્ધથી આ વિરત થવું, એ અર્જુનની સજ્જનતા દેખાડે છે. એ તો પાક્કું હશે મોહજનિત વિષાદ, એનાથી કૃષ્ણ પ્રસન્ન નથી એ વાત પણ એટલી જ સ્પષ્ટ. પણ આનાથી એ સાબિત થાય છે કે અર્જુન સજ્જન છે. સજ્જન માણસને જ આવો વિચાર આવે, બાકી તો કોકનું છીનવી લઈને ખાવાની જેની વૃત્તિ થઈ ગઈ હોય એ જ જેની પ્રવૃત્તિ છે. એ કૃષ્ણની ગીતા હાટું વાટ ન જોવે, એ તો કામે લાગી ગયો હોય ખોટા કામ કરવાના.
એને એનો માયલો કકળે નહીં, કોકને કાપી નાખતા, કોકના ગળા વાઢી નાખતા, કોકના હકનું છીનવી લેતા, એનો આત્મો નહીં કગળે જો એની વૃત્તિ ખોટી હશે. અર્જુન વૃત્તિના ખોટા નથી, પાંડવો વૃત્તિના ખોટા નથી, આ એની સજ્જનતાની આ સાબિતી છે, અર્જુનનું આ રડવું, અર્જુનનો આ મોહ. પણ એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણે એ સજ્જનને સક્રિય કરવો છે. એ સજ્જન શક્તિ શસ્ત્ર છોડી દે અને સંઘર્ષથી વિરત થાય, એ ન પોસાય. આખી ગીતા એને કારણે કહેવાની કે તેદી જે અર્જુન કૃષ્ણની ગીતા સાંભળીને પછી તરત હાથમાં શસ્ત્ર લઈને લડવા તૈયાર થયો, કરિષ્યે વચનંતવ, આમ કઈ નહીં. ઈ અર્જુન આજે કૃષ્ણ નથી, તેદી તો એના રથના સારથી બનીને એની ભેરે હતા ભગવાન કુરુક્ષેત્રના યુદ્ધમાં, પણ હવે દ્વારકા એ ડૂબી ગઈ છે. યાદવો કપાઈ મુવા છે, નથી બળભદ્ર રહ્યા, નથી અર્જુનને કૃષ્ણ પોતાની સાથે દેખાતા, બધું ડૂબી ગયું. જદુકુળનો નાશ થઈ ગયો, એ પછી બચેલા થોડાક બુઢિયાઓ, સ્ત્રીઓ કે બાળકો, એ બધાને લઈ એનું પુનર્વસન કરાવવા માટે જેમ સરકાર કરાવે, એમાં ઇન્દ્રપ્રસ્થ સરકાર, મહારાજ યુધિષ્ઠિરની સરકાર, ધર્મરાજની સરકાર, જે દ્વારકાધીશ કૃષ્ણના કૃપાથી એના આશીર્વાદથી આ સરકાર સત્તામાં આવી છે, જેના રાજસુ યજ્ઞમાં દ્વારકાધીશ શ્રી કૃષ્ણે એઠા પતરાવડા ઉપાડવા ખુદીની સેવા કરી, ત્યાં સારથી બન્યા યુદ્ધમાં, અને યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યા પછી અને સત્તા કબજે કર્યા પછી જે રાજસુ યજ્ઞો થયા એમાં એ સત્તાને વધારે દ્રઢ કરવા માટે, સત્તાને ફેલાવવા માટે જે યજ્ઞો થયા એમાં શ્રી કૃષ્ણે એઠા પતરાવડા ઉપાડવા હૌદીની સેવા કરી, પાંડવોને ત્યાં આવી જડે નોકરી કરી. એ કૃષ્ણને પોતાના પાંડવો કેટલા વાલા, પોતાના ભક્તો ભગવાનને કેટલા વાલા, એની ભેરે સદા રહે કૃષ્ણ, એમાં નવાઈ નહીં. એ કૃષ્ણ જ એની શક્તિ, એ શ્રી કૃષ્ણ જ એની ભક્તિ, એ શ્રી કૃષ્ણ જ એ પાંડવોનું ધન. અને આજે ઈ નથી, અને એ વિસ્તારના કાબા લૂંટારા આવ્યા, બોલો આ અર્જુન જેના ગાંડીવથી હારા હારા ડરે, એ અર્જુન કાબાઓની સામે હારી ગયો. અર્જુન અસહાય થઈને જોતા રહ્યા, કાબાઓ દ્વારકાની એ સ્ત્રીઓને પણ લઈ ગયા. કેટલી અસહાયતા અર્જુને અનુભવી હશે, અને ત્યારે કહેવાનું, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂટ્યો વોહી ધનુષ
वही धनुष वही बाण एज अर्जुन एज अनु गांडीव पण बाप समय बलवान छे पुरुष बलवान नथी काळनी हामे कोई नी कारीगरी कोई नी कळ फावती नथी એ કાળની હામે હારા હારા પોતાની જાતને શુરવીર માનનારા કે અબજોપતિઓ પણ અંતે વામણા સાબિત થાય કોણ જીતી શકે સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન કાબે અર્જુન લૂટ્યો વહી ધનુષ વહી બાણ અર્જુન જેવાની શું દશા થઈ કૃષ્ણના ગયા પછી એ કથા પ્રસિદ્ધ છે અને એટલા માટે ઉદ્ધવજી શ્રી કૃષ્ણને પૂછે છે કે આ તમે તો હવે તૈયાર થયા સ્વધામ પધારવા પણ આપને ભરોસે જે રહે છે જે જીવે છે આપના પ્રેમમાં ડૂબેલા છે આપના ભક્તો છે હે કૃષ્ણ તમારા ગયા પછી એ બધાનું શું થશે એ કેમ જીવશે અને ત્યારે સ્વયં શ્રી કૃષ્ણ બોલ્યા જેની આપણે ચર્ચા અહીંયા કરવી છે ત્યારે સ્વયં શ્રી કૃષ્ણે કહ્યું કે અર્જુન આ ઉદ્ધવ હું જાઉં છું આ શરીરથી આ રૂપે જે હું પ્રગટ છું સંસારમાં એ સ્વરૂપને હવે સંસાર નહીં જોઈ શકે કારણ કે આ સ્વરૂપથી હું અંતર ધ્યાન થઉં છું હું પ્રગટ થયો હતો આ સ્વરૂપે અને હવે હું અંતર ધ્યાન થાઉં છું પણ હું એક બીજું સ્વરૂપ મારું મુકતો જાઉં છું કયું બોલે વાંગમય સ્વરૂપ આજથી વ્યાસજી દ્વારા રચાયેલા શ્રીમદ ભાગવતમાં હું મારું તેજ પધરાવું છું અને તેથી ભાગવતના રૂપે સદૈવ હું કળિયુગમાં મારા ભક્તોની પાસે રહીશ એની ભેરે રહીશ એનો સારથી બનીશ સતત અર્જુનને જ ગીતાના દ્વારા માર્ગદર્શન કર્યું એમ નહીં ભાગવતના રૂપે હું મારા ભક્તોનું માર્ગદર્શન કરીશ જ્યારે જ્યારે મૂંઝાશે સંસારની આ લડાઈમાં જે પ્રત્યેક ક્ષણ લડવાની છે એવરી મોમેન્ટ તસ્માત સર્વેશુ કાલેશુ માં અનુસ્મર યુદ્ધ બસ જે આશાપૂર્ણ નયનોથી મારી સામે જોશે જે મારા ભાગવત સ્વરૂપ પ્રત્યે ભરોસો રાખશે જે અનુરાગપૂર્વક મારા ભાગવત સ્વરૂપને શરણે આવશે એ જ્યાં જ્યાં મૂંઝાતા હશે ત્યાં એનું માર્ગદર્શન કરીશ એ માત્ર ટકી જ ન રહે પણ મજબૂતીથી આ પૃથ્વી ઉપર એનો પ્રભાવ પાથરે એ માટે ભાગવતના રૂપમાં હું એની ભેરે રહીશ એનું માર્ગદર્શન કરીશ હા તારી જેમ પછી એને ભાગવતની કથા સાંભળ્યા પછી કરીશ્ય વચનં તવ એવું કહેવું પડશે તૈયારી રાખવી પડશે એ તો કથા સાંભળતા સાંભળતા તો આપણે બધા કે સાચી વાતો સાચી વાત હો હો ટકાની એક એક લાખેણી વાતો કરે છે ભટજી ભટજી આપણે ભટજી કહેતા ને જૂના જમાનામાં કથા વાંચે ભટજી લાખેણી વાતો કરે છે વાતો હાવ સાચી તો સાચી જ છે હો ટકાનું જ છે આ હોનું હાવ શુદ્ધ સોનું છે એમાં જરાય ભેગ નથી આપણે લેવું છે અને લેવું હોય તો આની કિંમત હું 50,000 રૂપિયા તોલો નહીં આની કિંમત માત્ર તમારી શ્રદ્ધા શ્રદ્ધા લઈને આવો આદવ શ્રદ્ધા
श्रद्धा लेकर आओ। अनवाला ये श्रद्धा छे एटले तो आपणे अहींया बैठा छीए। ये श्रद्धा ने लईने ज व्यासपीठ गायन करे छे, ये श्रद्धा ने लईने ज राठौड़ परिवार आयोजन करे छे, ये श्रद्धा ने लईने ज आ साधुड़ाओ खेंचाई आवे छे, ये श्रद्धा ने लईने ज आ श्रोताओ कलाकोना कलाको सुधी पलोठी मारीने बेसे छे अने सांभळे छे। આવી આ દિવ્ય કથા જે ભગવાનના વાંગ્મય સ્વરૂપ રૂપે આપણી સમક્ષ છે, અને અહીંયા ભાગવતજી બિરાજે છે એટલે હવે વાલા અત્યાર સુધી આ માંડવો હતો, અત્યાર સુધી આ મંડપ હતો, ભાગવતજી પધાર્યા, આ મંડપ છે ને એ હવે મંડપ નથી રહ્યો, ભાગવતજી અહીંયા આવીને બિરાજ્યા એટલે હવે આ મંદિર છે। એ મંદિરની અંદર જેમ ગર્ભગૃહ હોય એમ આ જે મંચ છે ને આ સ્ટેજ એ ગર્ભગૃહ છે। એ ગર્ભગૃહમાં એક પીઠિકા હોય, એ પીઠિકા એટલે આ પીઠ વ્યાસપીઠ, અને એ પીઠિકા ઉપર ભગવાનની મૂર્તિ પધરાવવામાં આવે એમ અહીંયા આ ચોકી ઉપર આ બાજોઠ ઉપર ભગવાનની આ વાંગ્મયી મૂર્તિ શ્રીમદ ભાગવતને પધરાવવામાં આવ્યા। હવે આ મંડપ નથી, હવે આ મંદિર છે। અત્યાર સુધી બૂટ પહેરીને આંટા મારતા હતા, કોઈ કઈ કહેતું નહોતું અને વાંધોય નહોતો, એટલો એક વાર પ્રતિષ્ઠા થઈ ગઈ, મારા વાલાની પૂજા થઈને આરતી ઉતારી, હવે પૂરી મર્યાદા જાળવવી પડે, પૂરી મર્યાદા જાળવવી પડે, હવે બૂટ પહેરીને આટા નહીં મરાય, હોય તો એક કરો તારી નાખજો, કદાચ વૈયા જાય બહુ ચિંતા કરતા નહીં, કોરોના વયો જાય જેટલા રાજી થાવ એટલા રાજી થાજો, બીજું આપણે મને આ બહુ ગમે, આપણા વડીલોને ખરેખર પગે લાગવાનું મન થાય, એવું એવું આમ ઊભું કરે, બૂટ વયા જાય ને તો રોવાને બદલે એમ કે પનોતી ગઈ, કેવી સરસ વાત, ચોરી થઈ ગઈ બૂટ ચોરાઈ ગયા એમાંય તે પોઝિટિવ તમારું થિંકિંગ બને, એટલા માટે એમ કે ઈ તો ભાઈ પનોતી ગઈ, જે પનોતીને લઈ ગયો એને તો જે થઈ હશે એ થઈ, આને 1500 ની અડી ગઈ, 1500 માં આવે કેટલા માં, આપણને તો આટા દાલકા ભાવ પતા નહીં, એના હારા માયલા તો ક્યાં કેનાથી મોંઘા આવતા હશે, હે 5000 આમ ઠીક ઠીક હારા હોય કે આમ એકદમ હારા હોય એ 5000, એકદમ હારા 10000, એક જોડો 5000 નો થાય તો કોકને પીડ્યો હોય એને તે ગૌરવ થવું જોઈએ, મને 5000 વાળો જોડો પીડ્યો, ખાડે દઈ વાંધો નહીં પણ 10000 વાળા હોવા જોઈએ, આપણે જેવા તેવા ખાડાથી નહીં, પણ એ જતા રહે તો પનોતી ગઈ, આ પોઝિટિવ થિંકિંગ, હારામાં હારો કાચનો સેટ હોય ને, આઈસ્ક્રીમ સેટ હોય, ટી સેટ હોય, અને એ પડી જાય વહુના હાથમાંથી અને ફૂટે, હાહુ એ શું કેવું જોઈએ, કાંઈ વાંધો નહીં બેટા, કાટ ફૂટે તો શુકન કહેવાય, આ આપણે ત્યાં માન્યતા છે, કાચ ફૂટે એ શુકન કહેવાય, પણ મુશ્કેલી એ છે કે હાહુ પોતાને હાથે ફૂટે તો શુકન, અને જો વહુને હાથે ફૂટ્યું તો એ હાથ ભાંગલી, તારો બાપ આવીને નાખી જાય, ખાતી નથી, અમારા છોકરાઓનો બરડો વાંકો વળી જાય ત્યારે પૈસા પેદા થાય, અને તમને કાંઈ એની કદર જ નથી,
પોતાને હાથે તૂટે તો લ્યો, ફૂટી ગઈ પ્લેટ, શુકન થયા નહીં. તમારે હાહુને હાથે ફૂટે કે વહુને હાથે ફૂટે, કાચ ફૂટે શુકન. આ કેવું સરસ બનાવ્યું. મને યાદ છે આપ સૌ, આપણે તો અહીંયા સૌરાષ્ટ્રમાં આપણા પંથકમાં બેઠા છીએ એટલે આપણને હવે યાદ જ હોય, નાનપણમાં ભણતા ને નિશાળમાં, અને પછી છોકરાઓ ઘણી વાર ન બાંધે, નિશાળમાં બાંધે ખરા, અને પછી અમુક અસંસ્કારી હોય તો એ ગાળો બોલે, એ ગાળ દે, ગાળ દે એટલે પછી મારા મારી ઉપર ઉતરી આવે. અને પછી શિક્ષક ખીજાય, નોખા પાડે, અથવા તો એના મા બાપ એ ભેગા થાય ને વઢે કે છોકરાઓ બાંધવાનું નહીં એવી રીતે. અરે પણ બાપા મને ગાળ્યું દીધી, એને મા હમે ગાળ્યું દીધી, પછી મારાથી કેમ સહન થાય, પછી મારાથી રહેવાનું નહીં સાહેબ. એટલે આપણા વડીલોની સમજદારી, એનું ડાપણ જુઓ, એને પગે લાગવાનું મન થાય. ગાળ્યું દીધી તો એક કામ કરવાનું, બેટા બુસ્કોટ છે ને એના બટન ઉપર મીણ ચોપડી દે, મીણ ચોટાડી દે થોડું, બુસ્કોટના બટન ઉપર મીણ ચોટાડી દે. એ કહે હવે સામેવાળો ગમે એટલી ગાળ્યું દે ને તને લાગશે નહીં. ક્યાં વાત, ક્યાં વાત! આપણા વડીલો ક્યાં માનસશાસ્ત્ર ભણવા ગયા હશે, એ સાયકોલોજીમાં એને કઈ ડિગ્રી લીધી હશે. બુસ્કોટના ખમીસના બટન ઉપર મીણ ચોપડી દીધું, મીણ ચોટાડી દીધું એટલે પછી સામે વાળો ગમે એટલો ગાળ આપે, આપણે બોલવાનું નહીં, આપણે સામે દેવાનું નહીં બેટા, અને એ આપણને દે ને તો આપણને લાગે નહીં આ મીણ ચોટાડ્યું ને અહીંયા. અને મને ખબર છે કે નિશાળમાં ભણતા ત્યારે પછી કોક બાંધે અને કોક છોકરા સંસ્કારી, અને એ જો ગાળ આપે તો બુસ્કોટ કે ખમીસના બટન ઉપર મીણ ચોંટાડ્યું હોય ને જેણે, એ એકદમ શાંતિથી પાછો હસતો હસતો કે ગમે એટલી દે ને નહીં લાગે, આ જોર્યું મીણ લાગશે નહીં મને. આ બુસ્કોટના બટને ચોંટાડેલું મીણ તમારા મનને કેટલું રક્ષણ કરે, તમને ડગવા ન દે, તમને પ્રતિક્રિયામાં જીવવા ન દે. પ્રતિક્રિયામાં જીવવું એ તો ગુલામી છે. એને મને આમ કર્યું એટલા માટે મેં આમ કર્યું, આ બધા ઝઘડા એમ જ થાય. પણ જ્યારે માણસનો આવો ભરોસો હોય કે મન નહીં, હવે એને એને નાનપણમાં ભગવદ્ ગીતા ક્યાં શીખવાડવી કે બેટા તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો યેન કેન ચિત અનિકેત સ્થિરમતિ ભક્તિમાન મે પ્રિયો નરહ. આવું ભગવાને ગીતામાં કહ્યું છે, ભગવાનને આવા ભક્તવાલા જેના માટે નિંદા અને સ્તુતિ સમાન. એટલે બેટા આપણે સ્તુતિમાં કોઈ વખાણ કરે એમાં છકી નહીં જવાનું, કોઈ નિંદા કરે ગાળ્યું દે એટલે આપણે દુઃખી નહીં થઈ જવાનું. કોઈ છોકરાઓને તમે સમજાવો, છોકરા સમજવાનું, એને તો કોઈક વખાણ કરે એ ગમે, અને એટલા માટે સારું કામ કરે ત્યારે છોકરાઓના વખાણ કરવા એ જરૂરી છે. આ ટ્રોફી આપવાનો એ મતલબ શું છે? પરીક્ષામાં સારું પરફોર્મન્સ જેનું હોય એ બધાને બોલાવીને એવા વિદ્યાર્થીઓનું દરેક સમાજ પણ સન્માન કરતા હોય છે, એની શાળાઓ એનું સન્માન કરતી હોય છે. છાપામાં હવે આ સ્વનિર્ભર શાળાઓ તો વળી પાછા આખા પાનાની જાહેરાત આપી એ છોકરાઓના ફોટા હરે કે આટલા પિયાર અમારી શાળાનું ગૌરવ. આવું કરીને એનું ગૌરવ કરે. હવે એ છોકરાઓને એમ કહેવાય કે આ બધું બધું છોડી દે, આપણે માને નહીં, આપણે અપમાન નહીં, કોઈ વસ્તુની અસર ન થાય, એવું છોકરાઓને ન સમજાવે. છોકરાઓને અપમાનની અસર થાય, છોકરાઓને એનો કોઈક વાહો થાબડે તો એની પણ અસર થાય, એના ઉત્સાહનું વર્ધન થાય. પણ કોઈ ગાળ આપે તો એ કાં તો પ્રતિક્રિયામાં સામે એને ગાળ આપે એ સંસ્કાર નથી, સામે લડવા માંડે એ વખતે એ બરાબર નહીં. કેમ બરાબર નહીં?
છોકરું લડે નહીં ને હાવ પછી નબળું ન રહી જાય, કમજોર ન રહી જાય, આવો પ્રશ્ન પૂછવાનો તમને અધિકાર છે. હા, પણ એ વખતે નથી લડવાનું, કારણ કે શાળામાં એને લડવા માટે થઈને તૈયાર કરવાનો છે. પહેલી વાત છે રક્ષણ તમારું પોતાનું. જ્યારે ટ્રેનિંગ ચાલતી હોય ને લડવાની, હજી હરખી બંદૂક પકડતા ન આવડતી હોય, એ વખતે એને સરહદે ન મોકલાય, સીધે સીધો પરબાર, એમ લડાઈમાં ન ઉતરે. હજી ડોક્ટર ભણતો હોય ને તરત એને ઓપરેશન કરવાનો અધિકાર ના આપી શકાય. હમણાં કોરોનાના કાળમાં જે અવ્યવસ્થાઓ થઈ અને એને કારણે નર્સિંગ કોલેજમાં ભણતી દીકરીઓ હજી પૂરું નથી થયું તોય એને કામે લગાડવી પડી, ફિલ્ડમાં મોકલવી પડી, એ ઇમરજન્સી હતી, આવું કરવું પડ્યું. કેટલાક અંડર ટ્રેન જે ડોક્ટરો હતા એવા ડોક્ટર્સની સેવા પણ લેવી પડી, પણ એ એક ઇમરજન્સીનો ગાળો હતો. બાકી છોકરાને સંઘર્ષ માટે હજી શીખવાડવાની વાત છે, ત્યાં એને તૈયાર કરવાનું. પણ એ અસંસ્કારી ન બને, એ હામી ગાળ ના આપે, એ મારામારીમાં બાધાબાધીમાં એ બધામાં ન ફસાઈ જાય. તો આપણા વડીલોએ કેટલી સરસ વાત એને ગીતાનો ઉપદેશ આપવાનો, એ વખતે એ ટાણું નથી, એના માટે એ ઉંમર પણ નથી, બસ એના બુસ્કોટના બટને મીણ ચોંટાડી દે અને છોકરાને શીખવાડો. હવે ગાળ્યું નહીં લાગે, કોઈ ગમે એટલી આપે ને, તારે ગભરાવાનું નહીં. એટલે મને તો યાદ છે કે ત્યારે આમ દાંત કાઢતા કાઢતા અને આમ અંગૂઠો દેખાડતા દેખાડતા કહેતા કે તું ગમે એટલી દે ને, મન નહીં લાગે, મીણ ચોંટ મીણ ચોંટ. ક્યાં બડી અદભુત વાત હૈ, ક્યાં અદભુત માનસ શાસ્ત્ર થા આવો. અને અત્યારના જમાનામાં, અત્યારના સમયના હિસાબે જોઈએ ને તો ભક્તિ માર્ગની દ્રષ્ટિએ આ મીણ છે ને, એને પુષ્ટિ માર્ગમાં એને લગાવ કહે છે. મીણને પુષ્ટિમાર્ગીય વલ્લભ સંપ્રદાયવાળા વૈષ્ણવો એને લગાવ કહે છે. બટન ઉપર જેમ મીણ ચોંટાડવાનું હોય એમ જે વૈષ્ણવ મોટો થયા પછી એને ખ્યાલ આવે એ ભક્ત છે, વૈષ્ણવ છે, અને એના મન ઉપર આ મીણ એટલે લગાવ, કયો લગાવ, તો કૃષ્ણ પ્રત્યેનો લગાવ. આ લગાવ એટલે એટેચમેન્ટ. ભક્તિ એટલે શું? એટેચમેન્ટ. ભક્તિ એટલે ભગવાન સાથેનું એટેચમેન્ટ, ભગવાન સાથેનો લગાવ, ભગવાનમાં અનુરક્તિ, એનું નામ જ ભક્તિ. સાત્વસ્મિન પરમ પ્રેમ રૂપા, નારદજી ભક્તિ સૂત્રમાં કહે છે, સા પરાનુરક્તિ ઈશ્વરે, આવું શાંડિલ્ય ભક્તિ સૂત્રમાં શાંડિલ્ય મહર્ષિ કહે છે. ભક્તિ શું છે? બોલે સા પરાનુરક્તિ ઈશ્વરે, ઈશ્વર મે પરમ આસક્તિ કા નામ હૈ ભક્તિ. આવી ભક્તિ, આવો લગાવ, આવું એટેચમેન્ટ જેને ભગવાન સાથે થયું હોય, મન એટલા બટન, એના ઉપર મીણ, મીણ એટલે લગાવ, એ મનમાં આ લગાવ હોય ભગવાન માટેનો, ત્યારે એને પણ પછી કોઈની ગાળ્યું કંઈ લાગે નહીં. આ શિશુપાળ આટલી બધી ગાળ્યું દેતો કૃષ્ણને, પણ કૃષ્ણને કેમ કંઈ લાગતું નહોતું? ઓલો ઉભો થઈને ભરી સભામાં ગાળ્યું દે ને, કૃષ્ણના હોઠ ઉપર એવું ને એવું સ્મિત. અને પછી જયારે ટાણું આવ્યું હો ગાળ પૂરી થઈ, છોડ્યું સુદર્શન, કાપી નાખ્યું ગળું. લડવાની આ પદ્ધતિ જુઓ, જોશ તો હોવું જોઈએ, પણ એ જોશમાં જે હોશ ગુમાવે એ હારે. જોશ કે સાથ સાથ હોશ ભી ઉતના હી જરૂરી હૈ.
कभी कभी क्रोध हमें बेहोश कर देता है, कभी कभी काम बेहोश कर देता है, काम वासना बेहोश कर देती है, कभी कभी लोभ लालच बेहोश कर देता है। आदमी विवेक विसरी जाए अने पछी खोटू काम करे, એટલે જોશ તો હોય પણ એની હરવાર હોશ પણ હોવો જોઈએ, જાગૃતિ પૂર્વક લડે। અને પછી શિશુપાળને આમ માર્યો ભગવાને પણ આમ તાર્યો, એનું તેજ ભગવાનમાં ભળી ગયું, અને કારણ કે દ્વેષ ભાવથી પણ શિશુપાળ કૃષ્ણનું સ્મરણ કરતો હતો સતત, મામ અનુસ્મર ઓર યુદ્ધ ચ, બે વાત કરીને તો એ યુદ્ધમાં તો શિશુપાળ કે યુદ્ધ તો ગમે એની હારે થાય ને, હું તમારી હારે કરીશ, માં મનુસ્મર હું સ્મરણ કરીશ, તો સ્મરણ પણ હતું શિશુપાળને, અને આપણે ન કરીએ એટલું સતત સ્મરણ હતું શિશુપાળને, કારણ કે દ્વેષ હતો ને। તમે તમારા મિત્રને જેટલો યાદ નથી કરતા એટલા તમે તમારા દુશ્મનને યાદ કરો। કાગળમાં ભલે લખે કે તને હર ઘડી યાદ કરનાર તારી સખી ફલાણી, હર ઘડી હરીની યાદ નથી કરતી, તને કરતી હશે। મિત્ર એટલો યાદ ના આવે જેટલો શત્રુ યાદ આવે। કોઈ કે વખાણના બે શબ્દ કયા હશે તો કદાચ આપણે ભૂલી જઈએ, પણ ભરી સભામાં ગાળ્યો દીધી અને માણસ એ અપમાનને વિસરી શકતો નથી, એટલે સ્તુતિ કરતા પણ એ અપમાનની અસર બહુ મોટી હોય, એનાથી આપણું મન વધારે પ્રભાવિત થાય છે। માં અનુસ્મર યુદ્ધ છે, આવું કૃષ્ણે કહ્યું, તો એ જ વસ્તુ શિશુપાળમાં છે, આ બે વસ્તુ શિશુપાળમાં, એ સતત કૃષ્ણનું સ્મરણ કરે છે દ્વેષ ભાવે, અને યુદ્ધ છે એ લડે છે કૃષ્ણ સાથે। આ બંને વસ્તુ રાવણમાં છે, રાવણ સતત રામનું સ્મરણ કરે છે અને પછી રામ સાથે યુદ્ધ કરે છે। હવે સંસારમાં જો તમે ભગવાનનું સ્મરણ કરો અને સંસાર સાથે યુદ્ધ કરતા રહો તો સંસારમાં તમારો વિજય થાય છે। તો આ લોકો શિશુપાળ હોય ભાગવતનો કે રાવણ હોય રામાયણનો, એણે પણ સતત ભગવાનનું સ્મરણ કર્યું અને યુદ્ધ પણ કર્યું પણ ભગવાનની સાથે જ, તો પછી ભગવાન દ્વારા એ બંને મર્યા નહીં તર્યા। રામ દ્વારા રાવણનો ઉદ્ધાર થયો રામાયણમાં, શ્રી કૃષ્ણ દ્વારા શિશુપાલનો ઉદ્ધાર થયો મહાભારત અને ભાગવતમાં, એક કથા આપણે સાંભળીએ છીએ। શિશુપાલનું દિવ્ય તેજ ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણમાં ભળી ગયું, શિશુપાલની સદગતિ થઈ છે। એ સદગતિ કેવી રીતે થઈ આ પ્રશ્નથી તો આખી ભાગવતના હાથમાં સ્કંધની શરૂઆત થઈ। યુધિષ્ઠિરે આ પ્રશ્ન નારદજીને કર્યો કે મળું આમ કેમ થયું, શિશુપાળ જેવો કૃષ્ણનો વિરોધી, કૃષ્ણનો દ્વેષી, કૃષ્ણ માટે સતત આમ જલન થાય એને અને કૃષ્ણને ગાળો દેનારો, એનો ઉદ્ધાર ક્યાં? જેમ પ્રેમમાં માણસ સ્તુતિ કરે એમાં દ્વેષમાં આને ગાળ્યું દીધી, વાત તો એટેચમેન્ટની છે ને। તો શબરી રામ સાથે એટેચ હતી, પોઝિટિવલી હતી, હા, બોલો કેવટ એ રામનું સ્મરણ કરે છે, એટેચ છે પોઝિટિવલી, તો રાવણ પણ એટેચ જ હતો, એટેચમેન્ટ છે પૂરું લગાવ, પણ એ નેગેટિવ એટેચમેન્ટ છે, નકારાત્મક લગાવ છે, એટલે દ્વેષ। પ્રેમ અને દ્વેષ એ બંને અઢી અક્ષરના શબ્દો છે, પણ એક આ છેડે છે, બંને લાગણીઓ જ છે પણ એક આ છેડે અને બીજી ઓલે છેડે, એક અમૃત છે અને બીજું વિષ, પ્રેમ અમૃત,
દ્વેષ વિદ્વેષ વિષ છે. વિષ મારશે મરશે, અમૃત જીવશે જીવાડશે, ટકશે અને ટકાવશે, એ અમૃત છે. તો શિશુપાળ હોય કે રાવણ હોય, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. ભગવાનનું સતત સ્મરણ અને યુદ્ધ એ શિશુપાલ પણ કરે છે, રાવણ પણ કરે છે. કારણ કે શિશુપાલ અને રાવણ એ બંને ભગવાન સાથે એટેચ છે, પણ એટેચમેન્ટ નેગેટિવ છે. અર્જુન પણ યોગી બની, યોગી એટલે એટેચ્ડ. અર્જુન પણ ભગવાનનું સ્મરણ કરે છે અને યુદ્ધ કરે છે, એ પોઝિટિવલી એટેચ છે. અને એને કારણે અર્જુન વિજયને વર્યા. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. લગાવ એટલે આ પુષ્ટિ સંપ્રદાયમાં ઠાકોરજીની હવેલીમાં જાઓ ને તમે, પછી મુખ્યાજી ઠાકોરજીને બાલકૃષ્ણલાલને કે શ્રીનાથજીનું સ્વરૂપ બિરાજતું હોય, ગિરરાજધારી ગિરરાજધરણ પ્રભુ બિરાજતા હોય, તો એના શ્રૃંગાર કરે ને તો હડપચીએ હિરલો, અહીંયા તિલક, પછી હાર, કાનમાં કુંડળ. નાના સ્વરૂપને આ બધા શૃંગાર ધરાવવાના હોય તો એમાં આ લગાવ મીણ એ બહુ શુદ્ધ માનવામાં આવે, અને એનાથી ચીપકાવવાના હોય અહીંયા કુંડળ, અહીંયા તિલક. હડપચીએ હિરલો જગ મગે નાતે જતણો નહીં પાર, પટકાતે છે પંચરંગ ના વાલે સોળે સજા શણગાર. હડપચીએ હિરલો જગમગે એના તેજ તણો નહીં પાર. આવો શણગાર તો એ મીણથી એટલે કે લગાવથી અહીંયા લગાવવાના હોય, એ લગાવ મીણ શુદ્ધ છે. આ ભગવાનના શણગાર કોણ? ભગવાનના ઘરેણા હું? આમ બરાબર આપણે દ્વારકાધીશજીને કેટલાય ઘરેણા, આપણા ઠાકર મહારાજને કેટલાય ઘરેણા ધરાવતા હોઈએ, શણગાર કરતા હોઈએ ભગવાનનો, પણ હોના રૂપાના અને હીરાના દાગીના એ જ ભગવાનના શણગાર નથી. ભગવાનના સાચા શણગાર કયા ખબર? ભગવાનના ભક્તો છે ને એ ભગવાનના સાચા શણગાર. મીરા છે એ કૃષ્ણનો શૃંગાર છે, નરસિંહ મહેતા છે એ ઘરેણું છે. વૈષ્ણવ જો ભગવાનને ઘરેણું માનતો હોય, શામળો ઘરેણું મારે સાચું રે, તો આ બધા ભક્તો છે વૈષ્ણવો છે એ ભગવાનના ઘરેણા છે. કોક કાનના કુંડળ છે, કોક હૈયાના હાર છે, કોક બાજુબંધ છે, કોક પગના ઝાંઝર છે, કોક ભક્તો એ નકવેસર મોતી છે. આ બધા ભક્તો છે, આ વૈષ્ણવો છે, એનાથી ભગવાન રૂડા લાગે. આ મહાપુરુષો છે ને એ આ ફરતા હોય, આંટા મારતા હોય, પછી એની આજુબાજુ એના સેવકો હોય, એ જય જય ઘોષ કરતા હોય, કોક આમ છત્ર લઈને, કોક બીજું લઈને આમ હારોહાર હાલતા હોય, એનાથી રૂડા લાગે મહારાજ. મહારાજ પોતે તો પોતાનાથી રૂડા હોય જ, પોતે તો એ પવિત્ર મહાપુરુષ છે જ, એમાં કોઈ સવાલ નથી. પગે લાગવા જેવા, પૂજવા જેવા, એનો અંગૂઠો ધોઈને પાણી પીવાય એવા પવિત્ર મહાપુરુષ,
પણ એ રૂડાકો નથી લાગે. એટલે આજુબાજુ જે 10-15 પાછ ચાલતા આવે ને હારવાર, એના ઘણેરા છે. હાજી, એના થકી રૂડા લાગે. બાકી એકલા એકલા આંટા મારે એ એવા પવિત્ર પુરુષો છે, એકલા એકલા આંટા મારે, પણ એને પરમહંસ કહેવાય. એ પરમહંસ છે, એ મહંતા ન કરી શકે પછી, એ પરમહંસ છે. મહંત લગ, મહંત થવું હોય તો 10-15 સેવકોને લઈને એક ગાડીએ ન થાય, 2-3 ગાડીઓ રાખવી પડે. એમાં મહંત થવું કઈ એની પછી તમજામ જોઈએ. પરમહંસ તો એ એકલો આંટા મારે. આ આવ્યા એ બધાને ખબર પડે મહંત આવ્યા એ, ત્યારે પરમહંસને તો એ ગમે ત્યાં જાય કઈ ખબર ના પડે. ખબર પડે તો એ લોકો પાગલ સમજીને ઉપેક્ષા કરે. એવા અનુભવી એકલું આનંદ મારે મુરે, અનુભવીએ આનંદ મારે મુરે, અરે ભજવા પરિબ્રહ્મ બીજું કાંઈ ન કે મુરે, અરે ભજવા પરબ્રહ્મ બીજું કાંઈ ન કે મુરે, અનુભવીએ મંચ ઉપર જવું પડે, એની ગાદી ત્યાં તૈયાર રાખવામાં આવે, ત્યાં બિરાજવું પડે, અને પછી એની સામે માઇક ધરે એટલે બોલવું પડે. ક્યાંક કયો બાપુ, બે શબ્દ કયો, કેવું પડે. પણ પરમહંસ નહીં ગાદી, નહીં કોઈ તામજામ, નહીં ગાડી, નહીં ગાદી, નહીં કોઈ હારે સેવકો, અને એકાંતમાં એકલો આંટા મારતો હોય એ પરબ્રહ્મની અંદર એના ચિંતનમાં મગ્ન. અને ઈ પ્રવચન પરમહંસ પ્રવચન ન કરે, પ્રજ્ઞાવાન પુરુષ હોય અને છતાંય મૌન. આ સુખદેવજી પરમહંસ છે, પ્રજ્ઞાવાન છે અને મૌન, મુનિ છે, મુનિન્દ્ર, અને છતાંય તે પ્રવચન કરવા બેઠા. સુખદેવ રાજા પરીક્ષિત ને ભાગવત સંભળાવવા બેઠા. આ પરીક્ષિત ના ભાગ્ય, નહી તો સુખદેવ જેવા પરમહંસ પ્રવચન કરે, એ બોલે, એ કથાકાર છે. પરમહંસ હે સુખદેવ, ક્યારેક ભગવાનની કથા આવા પરમહંસોના મનને પણ એવી રીતે ખેંચી લે છે. સુખદેવજી કહે છે ભાગવતમાં બોલતી વખતે કે રાજા, જો આ તને હરાપ થયો છે અને હાથમે દાડે તક્ષકના ડસવાથી તારું મૃત્યુ લખાણું છે, એટલે આ બધું સાંભળીને કે હું અહીંયા આવ્યો નથી. સુખદેવજી તો સહજ રીતે વિચરતા વિચરતા પરમહંસ છે,
સહજ રીતે વિચરતા વિચરતા ત્યાં પહોંચ્યા છે. અને એમાં રાજા પરીક્ષિતે પગે લાગી અને પ્રાર્થના કરી કે મહારાજ પધારો, મારી નાવડી ડૂબી રહી છે અને પાર લગાવો, કૃપા કરો પ્રભુ, અજવાળા કરો. અને એટલે સુખદેવજી બેઠા છે પણ ચોખવટ કરી કે તારી ઉપર આમ દયા આવી ગઈ છે, ને અથવા તો તું બહુ મોટો સમ્રાટ છે અને એટલા માટે હું તને કથા સાંભળવા આવ્યો. એવું નથી, વાત એમ છે કે જ્યારથી આ કથા ભાગવતની મેં મારા પિતા વેદવ્યાસ પાસેથી હું ભણ્યો, મને મળી, ત્યારથી આ ભાગવતે મારા ચિત્તને એવું પકડી લીધું છે કે હવે આના વગર મારાથી રહેવાતું નથી. બાકી તો પરિનિષ્ઠિતો નૈર્ગુણ્ય ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતા રાજર્ષે આખ્યાનમ યદધીતવાન. આવી સ્પષ્ટતા ભાગવતમાં બીજા સ્કંદમાં સુખદેવજીએ કરી છે. આ કથાએ આ ભાગવતે મારા ચિત્તને એવું પકડી લીધું છે કે હવે આ કથા વિના મારાથી રહેવાતું નથી, કીધા વગર રહેવાય નહીં અને જેને તેને કહેવાય નહીં. આ બીજી તકલીફ આવલા નથી હસાવતા કલાકારો કે ઘરવાળી માટે, આ તો હસવાની વાત છે, એ ઘરવાળી માટે એમ કે આ કડવા ચોથનું વ્રત કરે, કરવા ચોથ શું કામ, તો પતિની લાંબી આયુષ થાય એટલામાં. એ કે ઘરમાં હેખે જીવવા દેતી નથી ને કરવા ચોથ કરીને મરવાય દેતી નથી, આ તો એક ડબલ તકલીફ છે. એમ સુખદેવજી કે હવે મારે તકલીફ છે, કીધા વગર રહેવાતું નથી અને મારું આ પાછું જેને તેને કહેવાતું નથી. એ તો ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને, ઇદંતે ના તપસ્કાય ના ભક્તાય કદાચન. જે અભક્ત છે, જે તપસ્વી નથી, અર્જુન આ જ્ઞાન એને નહીં આપતો, એને નહીં કહેતો. ઉત્તમ વસ્તુ પણ અયોગ્યને અપાય નહીં, કુપાત્રને નહીં. ગંગા સતી એની વાણી ગુંજે છે, કુપાત્રની આગળ એ જ વસ્તુ ન વાવીએ પાનભાઈ, ત્યાં તો સમજીને રહીએ મર રે આવીને ધનનો ઢગલો કરે મોટો, ઈ ભલે હોય મોટો ભૂપ. એ જ કુપાત્રની આગળ આ વસ્તુ નવાવીએ પાન બાય, કુપાત્રની આગળ એ જ વસ્તુ નવાવીએ પાન બાય, સમજીને રહીએ છું. પરમહંસ હોય, પરમ જ્ઞાની હોય, પણ મૌન, પ્રવચનમાં એની રુચિ નહીં. એ કથા સંભળાવવામાં ગઈ, એને ક્યાં કઈ નામ દામ જોઈએ છે. પણ મહંતાય જો હોય તો ગાડીઓ રાખવી પડે, સેવકોના વરે પ્રસંગે હારા નરવા સુખ દુઃખના પ્રસંગે હાજરી આપવી પડે, ત્યાં જઈને માઇક ધરે એટલે મોઢું ખોલવું પડે, ક્યાંક બોલવું પડે, અને એકલા જવાય નહીં, હારે બે ચાર પાંચ હોય તો શોભા, વજન પડવું જોઈએ. સાહેબ મહંત છે, કઈ જેવી તેવી વાત. ચીફ મિનિસ્ટર આવે ને કેવો આખો તામઝામ, પ્રાઇમ મિનિસ્ટર હોય તો વળી ઓર, પ્રાઇમ મિનિસ્ટર આવે કે વડાપ્રધાન આવે તો ઓર તામઝામ. અરે ભગવાને એકલા આમ, હા એને એવી રીતે નીકળવું હોય તો વાત જુદી, બાકી નહીં તો ભગવાને અવતાર લે છે ને, તો આ પૃથ્વી ઉપર એકલા નથી આવતા.
આખું એનું સેવક મંડળ અવતરે. વડાપ્રધાન એકલા થોડા ઉતરે એરોપ્લેનમાં, એની હારે ઘણા બધા ઉતરે. એમ ભગવાન અવતરે એમ એની હારવાર એનું આખું ધામ ઈ ઉતરે. આ મંદિર આપણે બનાવીએ ને વાલા, પછી મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ, એટલે આ મૂર્તિ જે હોય રાધા કૃષ્ણની, એ રૂપે ભગવાન એમાં અવતરિત થાય છે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે. પણ એકલા ભગવાન નહીં, આખું ગૌલોક ધામ આવ્યું હોય. એ બધા કયા રૂપે હોય? કે ભગવાનના સેવકો છે, એટલે ભગવાનની સેવામાં જે જે વસ્તુ લાગે. આરતી ઉતારતી વખતે ઘંટા, પછી આરતી પોતે બંટા, એની અંદર ભોગ દરીને ભગવાનની પાસે મૂકી રાખવાનું, જારી, જળની જારી, ઝાલર, નગારા, આ બધાય ભગવાનના સેવકો છે. એ ભગવાનનું જે સેવક મંડળ છે એણે આ આ રૂપે અવતાર લઈ અને ભગવાનની સેવામાં. અને એટલા માટે આપણે માત્ર મૂર્તિને જ પગે નથી લાગતા, આપણે ભગવાનની સેવામાં જે કોઈ વસ્તુ હોય એને ભગવાનના સેવક રૂપે જોઈ અને એને આપણે આદરથી માથે ચડાવીએ, એનો આદર કરીએ. જારીજી, બંટાજી, આરતીજી, બધાને પુષ્ટિ સંપ્રદાયમાં તો બધાની અરે જી લગાડવામાં આવે. અરે ભગવાનની સેવામાં મુખ્ય જે પૂજારી હોય એને પુષ્ટિ પરંપરામાં મુખ્યાજી કહેવામાં આવે. ઠાકોરજીની ભોગ સામગ્રી તૈયાર કરતા હોય, આપણે આમ લૌકિક ભાષામાં એને રસોઈયા કહીએ, પણ પુષ્ટિ સંપ્રદાયમાં એને ભાવથી ભીતરિયાજી એવું. ભગવાન જ્યાં રહેતા હોય મકાન થોડું છે, હવેલી છે. હવેલી એટલે નંદાલયનો ભાવ છે, મંદિર પણ નહીં, હવેલી. હવેલી બનાવી દઉં શ્રીજી તારા ભગવાન એકલા એમાં પ્રતિષ્ઠિત નથી થતા.
રાધા કૃષ્ણ તો છે જ, પણ આખું ગૌલોક ધામ રાધા કૃષ્ણની સેવામાં જે જે વસ્તુઓ વપરાય છે એ બધા એના સેવકો છે. આ ભાવ છે આપણા ભક્તિ માર્ગનો, અને એટલા માટે એ કોઈને પણ આપણો પગ ન લાગી જાય. અને જે ભગવાનની સેવામાં છે એને આપણી આપણી સેવા ન કરાવાય, એ ભક્તિ માર્ગનો અપરાધ છે. એટલે ભગવાનને જે જે એમાં તમે જારીમાં જળ ધરતા હોય એમાંથી કોઈ દી ડાયરેક્ટ તમારે ન પીવું, એ લોટો આપણે પાણી પીવામાં ન વાપરી શકીએ. જેમાં ભગવાનને ભોગ લગાવતા હોય એ વાસણ આપણે જમવામાં ન ઉપયોગમાં લેવાય. હાજી, એક મર્યાદા છે ભક્તિ માર્ગની, એક ડિસિપ્લિન છે. કારણ કે ભગવત સેવકો છે એ ભગવાનની સેવા કરવા માટે છે, એની પાસે આપણે આપણી સેવા ન કરાવાય, નહીં તો એ ભક્તિ માર્ગી અપરાધ થઈ જાય. આપણા આચાર્ય મહાપુરુષોએ અદ્ભુત પરંપરાઓ આપણને આપી છે, ભક્તિ માર્ગીય મર્યાદાઓ આપણને શીખવાડી છે. અને ધર્મક્ષેત્રમાં જો આ મર્યાદા નહીં હોય, એ શિસ્તનું પાલન નહીં કરીએ, તો ધર્મની ગરિમા. હવે હું અહીંયા આવ્યો એટલે માસ્ક પહેરીને આવ્યો, તમે બધા આગ આગ્યા એટલે મેં આવું તાર. એવું નથી કે મને બહુ બીક લાગે છે અને તમે બધા બહાદુર છો અને હું આ માસ્ક પહેરું છું, દીકણો છું. મૃત્યુથી નહીં બીવા હાટું થઈને ભાગવત છે. રાજા પરીક્ષિતને શ્રાપ થયો હતો અને એને એના ભયમાંથી મુક્ત કરવા, એના માટે તો ભાગવત છે. પણ જે દિવસે ગવર્મેન્ટ એમ ડિક્લેર કરશે કે હવે માસ્ક પહેરવાની જરૂર નથી, હવે સેનેટાઈઝરની જરૂર નથી, હવે સોશિયલ ડિસ્ટન્સની જરૂર નથી, ત્યારે આપણે નાખ્યું, આપણને શું શોખ છે કંઈ. પણ જ્યાં સુધી એ છે તો નિયમ અને કાયદાનું પાલન કરવું એ નિયમ અને કાયદા પ્રત્યેનો આપણો આદર છે. મંદિરમાં તમે જાઓ અને મંદિરમાં ગયા પછી ભગવાનની સામે ઉભા ઉભા બીડી પીવો તો મર્યાદા ભંગ કહેવાય કે નહીં? તો જે કાયદા અને નિયમો કર્યા એનો આદર કરવો, એક નાગરિક તરીકે આપણો ધર્મ છે, એ આપણી ફરજ છે. એટલે લગાતાર આ લોકો એમ કહે કે કોરોના લગભગ હવે નથી, હાવ મંદ પડી ગયો છે, પણ તોય હજી રોજના 10,000 કેસ તો આવે છે ભારતમાં. એટલા તો મને એમ કે કાયમના એના કરતા વધારે તાવના, જ્યારે તાવના વાયા હોય, હમણાં બધું વાયરલ ચાલતું હોય, તો એના કરતા તો આખો ભારત 130 કરોડની માથે આપણે, તો એમાં 10,000ને મેલેરિયા થાય એમાં કઈ મોટી વાત થાય? સ્વાભાવિક છે, પણ એ મેલેરિયા છે ભાઈ, ઓલો ડેન્ગ્યુ છે, ઓલો ચિકનગુનિયા છે, અને એમાં હાંધા દુખવા સુધી થાય ને માણસ ઊભો ન થઈએ કે બેહી ન કે લાંબુ એ બરાબર, પણ હા ન લઈએ કે ગુજરી જાય એવું નથી થતું. આ કોરોના છે ભાઈ, પાછું ચાલુ થયું છે. એટલે જાણકારો એમ કહે છે કે હજી સંપૂર્ણપણે નાબૂદ થયો નથી. અને આ રોગની જે ઘાતકતા છે, અને આપણે જ બચવાનું નથી, એવા લોકો જો ના આ બધા નિયમોનું પાલન કરે તો એ કેટલાય લોકોને આ કોરોના આપી શકે. આમાં તકલીફ શું છે ખબર છે? માણસને એમ થાય ભાઈ અમારું જીવન છે, અમારે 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 રાખવું, અમારે ગુજરી જવું હોય તો અમને કોણ રોકે? ભાઈ તને કોઈ રોકતું નથી, તો કોરોના વગર ગુજરી જવું છે, ગુજરી જ જાય છે, લટકી જાય છે પંખે દોરડું બાંધીને. આમ તો આત્મહત્યા ગુનોય છે, અપરાધે છે, અને ધાર્મિક દ્રષ્ટિએ પણ એ પાપ છે, પણ છતાંય માણસો કરતા હોય છે. ઘણા એમ કે અમારું જીવન છે, અમારે ગુજરી જવું હોય, ભાઈ આ તું ગુજરી જાય એમ નથી ભાઈ, આ તો તું કેટલાને ગુજરાવી નાખીશ. કોરોના એવી વસ્તુ છે કે એક આમાં તું એકલો થોડો જવાનો, જો ખબર ન કરી તારામાં છે કોરોના, અને જો તું આઇસોલેશનમાં ન રહ્યો
તો તું બીજા કેટલાય હારે લેતો જાય, તારે જવું હોય જા, બીજાને લેતો જામાં. એ હાટો થઈને આ બધું કરવાનું. એટલે આમ તો હવે હું ધીમે ધીમે પહેલા જેવું હવે નથી રહ્યું, પણ છતાં હું કામ પહેરીને આવું છું કે તમે બે પાંચ તો પહેરો, તમને એમ થાય કે સુખદેવજી પહેરે. યદ્યદા ચરતી શ્રેષ્ઠ તત્તદે, બાકી આપણને કંઈ ગમે છે કે આપણે બી ગયા છીએ કે એવું નથી. આદર, જે વ્યવસ્થા એક નિયમ ઊભા કર્યા છે સરકારે, એના માટેનો આદર, રિસ્પેક્ટ ફોર લો એન્ડ ઓર્ડર. એક સારા નાગરિક તરીકે એ આપણી ફરજ છે. તસ્માત સર્વેષુ કાલેષુ માં અનુસ્મર યુદ્ધ છે, એ બી યુદ્ધ, કોરોનાની સાથેનું આપણું યુદ્ધ છે. કેવો કેવો વખત આવ્યો જુઓ તો ખરા. આ રાઠોડ પરિવારને એમ હતું કે આખું ભાવેણું જમશે, હજારોનો લોકો પ્રસાદ લેશે અને ભગવાનના ગુણ ગાન થશે. હવે ન્યાય એવું કેવું પડે કે ભાઈ સીમિત સંખ્યામાં આપણે એકત્ર થવાનું છે. અને અહીંયાથી તમને કહેવામાં આવ્યું કે થોડું સોશિયલ ડિસ્ટન્સ. આમ તો એક સોફા ઉપર બે જણા બેહવું જોઈએ કાયદેસર, ત્રણે નહીં. કાલથી થોડું ધ્યાન રાખજો. હવે હવે શું છે ખબર છે, સોફાની ખુરશી પહેલાં ભરાઈ જાય, હવે લગભગ હેઠે બેસવાની થોડી તકલીફ. અમારા મારા ગામમાં દેવકામાં મેં કથા કરી હતી ત્યારે તો, જો કે હજી વધારે એનો પ્રભાવ હતો, પણ મારું ગામ અને બધાએ એટલા શિસ્તથી એક ડિસ્ટન્સ રાખીને ગાદીઓ જે રીતે બનાવી દીધેલી, હવે માટે અલગ અલગ ગાદીએ તશરીફ લાના હૈ યહીં પર, યહીં તશરીફ રખી. બહુ મને હું એમ કહીશ કે 90% લોકોએ બરાબર નિયમોનું પાલન કરેલું, એનો મને આનંદ છે, મને ગૌરવ છે. હવે તો આ થોડું હળવું થઈ ગયું છે, એટલે નહીં તો હું આમ કંઈ ગાંજો જાઉં એમ નથી. તમને ઊભા કરત, અને આવું કરાવ્યું છે એ વખતની કથાઓમાં, ત્યાં કુંભમાં કથા હતી ને, કુંભ અને પછી કુંભ પછી કેવો વિકર્યો નહીં પાછો, તો કુંભની કથામાં અમે જ્યાં કથા કરતા હતા ત્યાં સંપૂર્ણ પાલન ગાઈડલાઇન્સ પ્રમાણે આમ બધાને કર્યું કે એવી રીતે બેહો કે આમ હાથ કરો, આમ હાથ કર્યા પછી બાજુવાળાને આપણો હાથ અડવો ન જોઈએ, એ રીતે બેહો, પાછા આમ કરો, બધાએ આમ કરો, એકબીજાને હાથ ટચ ન થાય, આટલા ડિસ્ટન્સથી બધા બેસો. અને એ રીતે હવે જરા હળવું થયું છે એટલે અહીં તમને ઊભા નથી કરતો, પણ થોડાક થોડાક ડિસ્ટન્સથી બેહો એટલે શું છે, થોડો માંડવો ભરેલો લાગે બાપા. આ થોડી ખાલી જગ્યાએ ઉલટાની આપણી પણ કેટલું છે, એટલે થોડાક ડિસ્ટન્સ રાખીને બેસજો. હા, હવે એવું કરજો. આપણે ક્યાંય લગ્નમાં એવા કે વેવાણને હાઈ કરવાનું થાય કે ભેટ્યા વગર નહીં હાલે, એવું જ છે નહીં. આપણે હજી થોડા નિયમોનું પાલન કરીશું તો સારું રહેશે, અને નહીં તો જો આ ન કરવો તો બધો ન તો આખું ભાવેણાને ભેગું કર્યું હોત. અહીંયા મને બધી કથાઓ યાદ છે, છેલ્લે તો આપણે ક્યાં ત્યાં ઓલામાં જવાહર મેદાનમાં કરી માતાજી વાળી, કેટલા વર્ષ થયા એને, 10 વર્ષ થઈ ગયા. 10 વર્ષ પછી આ વળી પાછી ભાગવત કથા, કોરોનાના કાળમાંથી લગભગ આપણે 12 આવ્યા છીએ એના પ્રભાવમાંથી, ત્યારે ભાવનગરમાં થઈ રહી છે. ત્યારે અહીંયા હવે એમ કહેવું પડે કે ભાઈ બધા નહીં આવતા, અહીં બધા ભેગા નહીં થતા, પણ ભાવેણાની જનતાને કથા તો મળવી જોઈએ, એટલે કથા તમારે ઘેર આવશે વિજ્ઞાનના માધ્યમથી. એટલે અહીંયા ભાવનગરની મને GTPL ચેનલ એ આખા વિસ્તારને કવર કરે છે, અને એના ઉપર લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે, જેથી કરીને બધા ઘરે બેઠા બેઠા શ્રવણ કરી શકે. સાંદીપની.tv જે યુટ્યુબ ચેનલ છે
એના માધ્યમથી આખું વિશ્વ કથા સાંભળી રહ્યું છે. અને એક વાગ્યાથી પછી સંસ્કાર ટીવી ચેનલ ઉપર કથા હશે, ટેલિકાસ્ટ થશે, એટલે એના માધ્યમથી અનેક લોકો સુધી, હજારો લોકો સુધી પહોંચશે. એટલે અહીંયા ભલે ને જેટલા દેખાતા હોય, બાકી આમ હજારો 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 લોકો કથાનો સત્સંગનો લાભ લઈ રહ્યા છે. કહેવાનો અર્થ, આપણે જે મર્યાદાઓ છે, મર્યાદાઓનું પાલન કરતા કરતા આપણે આપણી ભાગવતી યાત્રા કરવાની છે. તો રાઠોડ પરિવારના પુણ્ય આ સપ્ત દિવસીય કથા સત્સંગની આપણને સૌને પ્રાપ્તિ થઈ છે. આ રૂપે સાક્ષાત ભગવાન અહીંયા બિરાજે છે. એટલે હવે આ મંડપ નથી, 7 દિવસ સુધી આ મંદિર છે. જ્યાં જ્યાં કથાઓ ચાલે ને, એટલા દિવસ પૂરતું હંગામી મંદિર હોય છે એ મંડપ. એ સ્થાન તીર્થરૂપ હોય છે. સાચી વાત તો એ છે કે જ્યાં કથા ચાલતી હોય ભગવાનની, ત્યાં બધા તીર્થો યાત્રા કરવા, લોકો તીર્થયાત્રા કરવા જાય, પણ તીર્થો પોતે યાત્રા કરવા ક્યાં આવે? જ્યાં ભગવાનની કથા ચાલતી હોય ત્યાં. એક વાત મેં ઘણી વાર વ્યાસપીઠ ઉપરથી આપ સૌને કહી છે, કથાનો મહિમા પ્રગટ કરનારી એ વાત. એક વાર શિવ પાર્વતી વિચરણ કરતા કરતા જતા હતા, એમાં એક જગ્યાએ પહોંચ્યા તો ભગવાન શંકર એ સ્થાનને જોઈને એટલા રાજી થયા, ભોળ્યો નાથ એ જમીનમાં જઈને આળોટવા માંડ્યા, ત્યાંની ધૂળમાં એકદમ ભાવથી ભરાઈ ગયા, પ્રણામ કર્યા એ ભૂમિને. તો પાર્વતીજીને બહુ નવાઈ લાગી કે અહીંયા એવું શું છે. ભોળાનાથે કહ્યું, દેવી તમને એમ લાગતું હશે કે આ કોઈ તીર્થ નથી, અહીંયા એવું કોઈ મંદિર નથી, અને હું અહીંયા પગે કેમ લાગ્યો, અહીંયાની રજમાં હું કેમ આડોટ્યો. દેવી આ જગ્યાનો ભૂતકાળ તમને ખબર નથી, આ સ્થાનમાં 1000 વર્ષ પહેલા ભગવાનની કથા થયેલી. જોજો કથા જ્યાં થાય છે એ સ્થાનનો કેટલો મહિમા વધી જાય છે. એટલે ભાગવાળા હોય નહીં તો એમ કે અમારે ત્યાં રાખો, અમારે ત્યાં રાખો, અમારે ત્યાં આયોજન કરો, અમારે ત્યાં આયોજન કરો. અમારી ભૂમિમાં ભગવાનની કથા થાય. અચ્છા, 1000 વર્ષ પહેલા અહીંયા કથા થયેલી? અને હા, જ્યાં ભગવાનની કથા થઈ હોય એ સ્થાન તીર્થરૂપ બની જાય. તત્રૈવ ગંગા યમુના ત્રિવેણી, ગંગા યમુના ત્રિવેણી પ્રયાગ, આ બધા જ તીર્થો ત્યાં હોય છે જ્યાં ભગવાનની મંગલમય કથા ચાલતી હોય. પછી તો પાર્વતીએ પણ એ સ્થાનને પ્રણામ કર્યા. થોડાક વર્ષો પછી વળી પાછું એવું થયું કે શિવ પાર્વતી વિચરણ કરતા હતા ને એમાં વળી એક જગ્યાએ ભોળાનાથ લાંબા થઈને હોઈ ગયા, દંડવત કર્યા, ત્યાંની જમીનમાં આળોટ્યા, પ્રસન્ન થઈ ગયા, પ્રણામ કર્યા એ જગ્યાને. એટલે પોતાના ધણીની હારોહાર પાર્વતીએ પણ પ્રણામ કર્યા એ જગ્યાને, અને પૂછ્યું ભોળાનાથને કે પ્રભુ શું અહીંયા પણ પહેલા કથા થઈ હતી ભગવાનની આ સ્થાનમાં? તો ભોળાનાથે કહ્યું, ના, આ જગ્યાએ હજી સુધી એકે કથા નથી થઈ. કે તો પછી તમે કેમ પગે લાગ્યા, તમે આડોટ્યા? ભોળાનાથે કહ્યું, 1000 વર્ષ પછી આ જગ્યામાં કથા થવાની છે.
આ તો ભોળિયો નાથ નહીં, ભૂત ભવિષ્ય વર્તમાન બધું જાણે. 1000 વર્ષ પછી આ સ્થાનમાં કથા થશે ભગવાનની દેવી. આ ભૂમિના ભાગ ખુલવાના છે. આપણી કુંડળી હોય ને વાલે એમ જમીનની કુંડળી હોય, અમુક જમીનના અમુક વખત પછી ભાગ ખુલે. 2000 વીઘો લેવા કોઈ તૈયાર ન હોય, ત્યાં વારના 5000 બોલાય. ભૂમિના ભાગ ખુલે. એની કુંડળીઓ હોય વાલા, કોક જમીનમાં મંદિર બને, કોક જમીનમાં વિદ્યાલય બને, કોકમાં કોકનું ઝૂંપડું હોય ને કોકમાં કોઈ શેઠની મોટી હવેલી હોય, કોક જમીનમાં પોલીસ સ્ટેશન બન્યું હોય અને કોક જમીનમાં કતલખાનું એ બને, કોઈક જગ્યાએ દારૂની દુકાન પણ બને. ભૂમિના એ ભાગ. તો જે જગ્યાએ ભગવાનની કથા થતી હોય, થઈ હોય અથવા તો થવાની હોય, ભગવાન શિવના અનુસાર એ ભૂમિ વંદનીય છે, એ ભૂમિ પવિત્ર છે, એ ભૂમિ તીર્થ સ્વરૂપ છે. ભગવાનની કથાનો આવો જ્યાં મહિમા છે. મંડપ નથી, મંદિર છે. આ સામાન્ય જમીન કે મેદાન નથી, આ હવે તીર્થ છે. જેની યાત્રા કરવા બધા તીર્થો એકત્ર થાય. વધારાની એક વાત, સામાન્ય રીતે આપણે આવું બધું આયોજન કરીએ ત્યારે એવું કહીએ કે ભાઈ પિતૃઓના પુણ્યાર્થે, અથવા એના મોક્ષાર્થે આવું બધું કહીએ. શ્રીમદ ભાગવતના આધારે કહું તો પિતૃઓને એના પુણ્યાર્થે ને એને પુણ્ય મળે ને પછી એની સદગતિ થાય એમ નહીં. પિતૃઓના પુણ્યાર્થે નહીં ભાગવત કથા થાય છે, પિતૃઓના પુણ્ય થકી. કારણ જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત, આવું મહાત્મ્યમાં વ્યાસ ભગવાન પોતે કહે છે. જન્માંતરે ભવેત પુણ્યમ એટલે કે જન્મ જન્માંતરના, એટલે આપણી કેટલી પેઢીઓના પુણ્ય ભેગા થાય, એ પેઢીઓના અનેક વડીલોએ કરેલા પુણ્ય જ્યારે પાકે અને ફળ આપે ત્યારે આ ભાગવત થાય, ત્યારે આવો સત્સંગ કે આવો પ્રસંગ પ્રાપ્ત થાય. આવી આ ભાગવતી કથા આપણને સૌને પ્રભુ કૃપાથી પ્રાપ્ત થઈ છે. કોરોનાનો કેર એની જગ્યાએ પણ કરુણામય પ્રભુની મેર એનું પોતાનું સ્થાન છે. અને એ મેર ના હોય ઠાકર મહારાજની તો આ પ્રસંગ પ્રાપ્ત ન થાય. રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. ભગવાનની કૃપાથી આ સપ્ત દિવસીય સત્સંગ પ્રાપ્ત થયો છે. પહેલા દિવસે મહાત્મ્ય, અત્યાર સુધીની આ જે કંઈ ચર્ચાઓ છે એ કથાના મહાત્મ્ય ને પ્રગટ કરનારી ચર્ચા છે. આને તમે સામાન્ય ન ગણશો. અને એક વસ્તુ એ સમજી લેજો કે રૂપિયા હોય એટલે કથા થઈ જાય વાતમાં માલ નથી. આપણી રૂપિયા ખર્ચવાની તૈયારી હોય ઉદારતાપૂર્વક એ પણ સારી વાત છે,
પણ એ પર્યાપ્ત નથી. તમે ઈચ્છા કરો, એ ઈચ્છાની પૂર્તિ માટે તમે યત્ન કરો, પણ જો ભગવાનની કૃપા સાથે ન ઉરતે, ઠાકરની ઠાકરનો હુકમ ન થાય, ત્યાં સુધી ન થાય. ઘણા કથા માટે આવે ને પ્રાર્થના લઈને, એટલે હું કહું ભગવાનના શરણમાં આપણે મૂકીએ શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના, ભગવાન જ્યારે હુકમ કરશે ત્યારે કરીશું. ઘણા એમ કે ભગવાનનો તો હુકમ છે જ, બધું તમે તારીખ આપો ને. પાછા એવું કહેવા મને સમજાવ્યો, ભગવાનના હુકમથી તો અમે આવ્યા, એનો હુકમ થયો એટલે તો કથા લેવાય, નહીં તો એના વગર થાય. એટલે ભગવાનનો હુકમ તો છે, એના હુકમથી જ અમે આવ્યા. તમે નાળિયેર આપો, તમે તારીખ આપી દો એટલે આપણે હવે કરીએ આનંદ. ભાઈ એવું નથી, ખરેખર ભગવાનની ઈચ્છા હોય તો જ થાય છે. બાકી અમારા તારીખ આપી દીધાથી જો થતી હોય તો ઘણે ઠેકાણે મેં ત્રણ ત્રણ વાર તારીખો આપી છે ને તોય હજી સુધી કથા નથી થઈ. એ જગ્યા અમારી તારીખો આપવાથી જો થતી હોય તો તવારીખ એમ બોલે છે કે આટલી આટલી તારીખ ત્રણ ત્રણ વાર આપ્યા સુધી, ત્રણ ત્રણ વાર મૂર્ત લઈ ગયા ફેરવીને તોય હજી સુધી મેળ નથી પડ્યો. અને હવે તો એ પોતે મંદ પડી ગયા છે કે હવે તો ઉંમર થઈ, હવે તો કઈ આપણાથી થાય એવું લાગતું. અને એમને એમ કદાચ જમનો મેળ પડી જાય અને જવાની વેળા આવે તો એ ભાગ્યમાં ન હોય તો ન થાય, તે ના જ થાય. ઠાકરનો હુકમ જોઈએ. બલિયસી કેવલ ઈશ્વરેચ્છા, ભગવાનની ઈચ્છા હોય તો જ થાય. તો ઈચ્છા, યત્ન અને અનુગ્રહ ભગવાનનો આ ત્રણેય ભેગા થયા છે, તેથી આ સપ્ત દિવસીય સત્સંગ પ્રાપ્ત થયો છે. અને એની ઈચ્છા અનુસાર ભલે ને આપણે ઘણું મોટું કરવું હતું, ઉદારતાપૂર્વક કરવું હતું, પણ એના હુકમ પ્રમાણે ભાઈ હમણાં સીમિત સંખ્યામાં રાખો. બોલો આ કેવું, નહીં તો લખવું પડે કે બધા ભગવાનની મંગલમય કથા સાંભળવા આવજો, મિત્ર મંડળ સાથે આડોશી પાડોશી ને હવને લાવજો, મોટી સંખ્યામાં પધારજો ને આપણે સપ્ત દિવસીય સત્સંગનો આનંદ લઈશું. એને બદલે એવું કેવું પડે કે ઘરમાં બેઠા બેઠા સાંભળજો, બધા ભેગા થઈને ગળદી કરશો માં. કારણ કે મને ક્યારેક આ તમે પત્રકાર મિત્રોને બોલાવ્યા ને, અને થોડાક હોર્ડિંગ પણ મૂક્યા એ મેં જોયું, બહુ સારું થયું. લ્યો છાપામાં એ તમે દીધું કે 10 વર્ષ પછી ભાઈશ્રીની કથા થવાની છે, હોર્ડિંગ મૂકાણા. પણ આ તો એના જેવું થયું કે જમણવાર થવાનો છે પણ તમારે આવવાનું નથી. જમણવારમાં હું બનવાનું તો મોનથાળ છે, બુંદી છે, રબડી છે, ત્રણ ફરસાણ છે, બટેટાવડા, ગરમ ગરમ ભજીયા, ઢોકળા, એ બધું બનાવવાના છે. હું બનાવ આખું મેનુ પાછું લખો, અને એક એક મેનુ બનાવતા લખતા લખતા પાછા કયો પણ તમારે આવવાનું નથી. આ માણું કેવું, આમાં વિડંબના તો જુઓ, આપણી બાધ્યતા જુઓ, આ કોરોના કાળને કારણે આ સમયે આપણને કેવું કેવું કરવા માટે મજબૂર કર્યા છે. આવું કરવું આપણને ગમે કે ભાઈ જમણવાર છે ને આવું આવું બધું બનાવવાના છીએ ને અમારે કોઈ ઠેકાણે લોભ નથી કરવો, કઈ ખામી નથી રહેવા દેવી, છપન ભોગ કરવા છે, પણ તમારે આવું નથી. ખાલી જેને નોતરા હોય એ લોકો જ આવે. હવે આ જે અસહાયતા છે એ ઉદારતાપૂર્વક કથાનું આયોજન કરવા માંગતા ને તો આમ એવી અસહ્ય થઈ જાય, પણ શું થાય. એટલે ભાઈ તમારે જમવા આવવાનું નથી, જેટલાને બોલાવ્યા એટલા જ અહીંયા આવીને જમશે, પણ તમારે જમવાનું નથી એવું નથી, તમને ભૂખ્યાય રહેવા દેવાના નથી. તો હું કામ બધા હોર્ડિંગ લગાવ્યા કે શું કામ પત્રકાર મિત્રો દ્વારા ખબર પહોંચાડ્યા કે જમણવાર છે પણ તમારે અહીંયા જમવા આવવાનું નથી,
આ પ્રસાદ તમને ઘેર પહોંચતો કરવામાં આવશે. એટલે કે તમે સૌ પોતપોતાના ઘરે રહી અને આ સાત દિવસ બીજા બધામાંથી ફુરસદ લઈ અને ભાવેડાની ધરતી ઉપરથી જે આ ભાગવતી કથા ધારા વહી રહી છે એનો આનંદ લેજો. નિશ્ચિતપણે અહીંયા આવવાથી જે મજા આવે, સામે બેસીને સાંભળવાનો જે આનંદ છે, એ જે તપસ્યા છે ઉસકા તો મુકાબલા નહીં હૈ સાહેબ. બિલકુલ, હું તો કયા કરું કે ટીવીમાં ગંગા વહેતી દેખાય એવી નવી વહેતી દેખાય. તમે ગંગાને કિનારે જાઓ અને ગંગા જેવી વહેતી દેખાય એવી સરસ મજાની ટીવીના પડદા ઉપર વહેતી દેખાય. ઘણી વાર તો ટીવીના પડદા ઉપર ઓર વધારે સુંદર ગંગાના દર્શન આપણને લાગે, પણ ટીવીની ગંગા નવાય નહીં, જોવાય એમાં ઉતરાય, એમાં ડૂબકી મરાય, પણ ન્યાથી ખોબો ભરીને આમ પીવાય, પ્યાસ લાગી હોય તો બહુ કુછ મર્યાદાએ હૈં. લેકિન કમસે કમ ગંગાજી કા દર્શન તો હો રહા હૈ, યે ભી અપને આપમે સદભાગ્ય કી બાત હૈ, ક્યોંકિ ગંગે તવ દર્શનાન મુક્તિ, ગંગા કા દર્શન ભી મુક્તિદાયક હૈ. ભુક્તિંચ મુક્તિંચ દદાસિ નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણા. તો કથા ગંગા હૈ યે બહેતી હુઈ આપ તક પહોંચેગી. તુલસીદાસજીને ભી કથા કો ગંગા હી બતાયા હૈ રામચરિતમાનસ મેં સ્પષ્ટ. પૂછે રઘુપતિ કથા પ્રસંગ, પૂછે રઘુપતિ કથા પ્રસંગ, પૂછે રઘુપતિ કથા જેનો મહિમા સમજાય ને એમાં જ પ્રેમ થાય. આ મોબાઈલ 1 લાખ રૂપિયાનો છે, સ્માર્ટફોન છે, કેવો સાચવો છો?
आहार पांच लाख नो थाय अटाणे एनी कीमत समझाय तो लगन में केवो हाँचवो छे उतारो त्यारे बराबर हरखी ते हाँचवी अंजाने मुकवानो ए मुकीन चावी मारी चावी कड़े खोई जेने कीमत समझाए ई सचवाय માણસે પોતાની કિંમત ઊભી કરવી પડે વાલા તો હચવાશો ભાગવતની કિંમત ભાગવતનો મહિમા સમજાશે તો એમાં પ્રેમ થશે નહીં તો ખાલી પુસ્તક છે આ એ રીતે તમે જુઓ તો આ આટલા પેજનું આ પુસ્તક આ મૂળ ભાગવતામાં 18,000 શ્લોક છે ઠીક છે ભાષાંતર ભાષાંતર કંઈ નથી સંસ્કૃતમાં જ છે ટોટલ મૂળ ગુટકો અને અમે ગુટકો કહીએ ભાગવતજીનો ગુટકો આ નાની સાઈઝ છે એનાથી મોટી સાઈઝ આવે એમાં ભાષાંતર સાથે આવે અથવા તો મૂળ ગુટકો હોય એ આનીથી મોટી સાઈઝનો આવે એમાં જ્યારે અક્ષર મોટા હોય મૂળ ભાગવત પછી આ જે છે ને અહીંયા જે ગ્રંથ છે એ ભાગવત એ ચૂર્ણિકા કહીએ અમે એને એના પાના હોય પત્રાત્મક હોય આ આખું બાઇન્ડિંગ કરેલું છે પુસ્તક છે આમાં 18,000 શ્લોક છે હવે આનું આના પાના કેટલા લ્યો ને કહું જોઈને કહું 678 768 પેજ છે આના અને પાકા પૂઠા છે કાગળ હારા માઇલો વાપરી રહ્યો છે અને એના ફોન્ટ્સ પણ સારા છે સરસ અક્ષર છે નાના ઓલામાં કારણ કે નાનું કરવાનું છે ને એટલે અક્ષર નાના છે પણ ઉકલે એવા છે વાંધો નથી એવમ બ્રુવતી વૈ તત્ર નારદે વૈષ્ણવોત્તમે પરિભ્રમણ સમાયાતઃ શુકો યોગેશ્વરસ્તદા તત્રાયયૌ ષોડશવાર્ષિકસ્તદા વ્યાસાત્મજો જ્ઞાનમહાબ્ધિચંદ્રમાઃ કથાવસાનેન જલાભપૂર્ણઃ પ્રેમણા પઠન ભાગવતમ શનૈઃ શનૈઃ દૃષ્ટ્વા સદસ્યા પરમોરુતેજસં સદ્યઃ સમુત્થાય દદુર્મહાસનમ પ્રીત્યા સુરર્ષિસ્તમ પૂજયત સુખમ સ્થિતો વદત્સમ વદત્સમ શૃણુતામલાં ગિરમ શ્રીશુક ઉવાચ નિગમકલ્પતરોર્ગલિતં ફલં શુકમુખાદમૃતદ્રસંયુતં પિબત ભાગવતં રસમાલયં મુહુરહો રસિકા ભુવિ ભાવુકાઃ ધર્મઃ પ્રોજ્ઝિતગૈતબોત્ર પરમો નિર્મત્સરાણાં સતાં વેદ્યં વાસ્તવમત્ર વસ્તુ શિવદં તાપત્રયોન્મૂલનં શ્રીમદ્ભાગવતે મહામુનિકૃતે કિં વા પરૈરીશ્વરઃ સદ્યોરુદ્ધ્યવરુદ્ધતે ત્રિકૃતિભિ શુશ્રૂષુ વિસ્તક્ષણાત્ શ્રીમદભાગવતમ પુરાણ તિલકમ યદ વૈષ્ણવાનામ અમહર કુકલેમ છે આખે આખું આવી રીતે પાઠ થાય અમારે ત્યાં પાઠક દવેજી પાઠ કરે છે આમ આ કેટલામ પડ્યું હશે કેટલી કોપી છાપી હોય આ ગીતા પ્રેસ ગોરખપુરનું છે અને 41મા પુનર્મુદ્રણ હે 41મી એડિશન છે અને 5,000 કોપી આની છાપેલી એકારે આ 5,000 કોપી સાથે આ પ્રકારના ગુટકા આ આજ પુસ્તક અને આ જ પ્રકારના ગુટકાના કુલ મુદ્રણ 3,76,250 કોપી આ આ મોટા નાનતરી બધા જુદા ભાગવતના આ મૂળના આ સાઈઝના ગુટકા પઠાણ સુધીમાં નહીં આ તો ક્યારનું સમજ 2072ની વાત છે લ્યો એમાં પુનર્મુદ્રણ થયેલું છે 3,76,250 એમાં આ જે એડિશન છે એના 5,000 કોપી છપાયેલી અને આનું મૂલ્ય આ લોકો હાવ સસ્તામાં આપે છે પોતે ખોટ કરીને આપે છે એમાં બીજા બધા જે ધંધાઓ અથવા તો ઉદ્યોગપતિ એના પૈસાની અંદર એટલે સબસિડાઇઝ કરે છે પરિણામે આનું મૂલ્ય 4 રૂપિયા છે આ 4 રૂપિયા આની કિંમત કહેવાય કિંમત
પણ આની વેલ્યુ પ્રાઇસ ઇઝ 100 રૂપીઝ બટ વેલ્યુ આની વેલ્યુ કોણ કરી શકે એ વેલ્યુ તમને સમજાય ને એટલા માટે આ મહાત્મ્ય વાંચીએ છીએ બાકી તો 100 રૂપિયાનું છે તમને મળે માત્ર 100 રૂપિયા આનાથી મોટું હોય તો એ વળી 200-500માં મળે બે ભાગમાં આવે છે મોટા ગ્રંથ ભાષાંતર સાથે એ વળી કદાચ 200-500માં તમને મળી જાય પણ વેલ્યુ એ જે મૂલ્ય છે એ જે મહિમા છે એ સમજાય એ માટે થઈને આ મહાત્મ્ય છે એટલે પહેલા દિવસે મહાત્મ્ય વાંચન થાય કે આ કથાનો આ ગ્રંથનો કેવો મહિમા છે વ્યાસ ભગવાને વંદન કર્યા આવો આપણે સૌ વંદન કરીએ શ્રી કૃષ્ણને સચ્ચિદાનંદ રૂપાય મેં આ ભરવાડ સમાજને કથા આપી આ ગોવાળીઓ બાપાના પુણ્ય વડીલોના પુણ્ય એના થકી આ કથા મળી તમને પૈસાથી નથી મળી ફરીથી કહું એના પૂર્વજોના પુણ્ય એ સંપત્તિ તમારી પાસે છે અને તમારી પાસે બીજી વસ્તુ શ્રદ્ધા તમારી શ્રદ્ધા જોઈ જે ભાવ અંદરનો જે શ્રદ્ધાથી કરવું છે એ જોઈ અને આમ તમે ધંધામાં અને આમ તો કાબા હશો બધા ધંધામાં તો એકદમ માસ્ટર હશો એનો કોઈ સવાલ નહીં તો આટલું ભેગું થાય આટલી સફળતા મળે એ જે હશે એ હશે એના માટે જે કંઈ તમારામાં હોશિયારી જોઈએ એ હશે જ તેમાં કોઈ સવાલ નથી નહીં તો આ અહીંયા સુધી પોગાય નહીં પણ ઓલું ભરવાડ વાળું જે ભોળપણ છે ને એને કારણે ભગવાન આવ્યા છે કાળિયા ઠાકરમાં તમને જે અંદરથી શ્રદ્ધા પ્રેમ ભક્તિ છે ધર્મ પ્રત્યે તમારી જે શ્રદ્ધા છે એને કારણે ભગવાન આવ્યા બાકી ભણતરનું બધાને પૂછું છું ને કથા માગવા આવ્યા ત્યારથી પૂછું છું કાલનો પૂછું છું મને લેવા આવ્યા હતા કેમ કે ના ઉના બાપુ હા ભગત હા એને એને પૂછતો હતો કેટલું ભણ્યા તો દહ વાહે ભાઈ ગોપાલ બેઠો હતો ગોવિંદ બેઠો હતો કેમ ગયો ગોવિંદ હા જી ગોવિંદને પૂછ્યું મેં તું કેટલું ભણ્યો તો દહ દહ જ હતી તમારે કંઈ આગળ નિહાળ નહોતી પછી તમારે અંદર ઈચ્છા નહોતી તરત સતત કહેતા હતા કે ભાઈશ્રી બસ અમારા સમાજમાં ભણતર ઓછું બાકી ભગવાનની ઠાકર મહારાજની મહેર છે હવે ધીમે ધીમે ભણતર વધે એ માટે થઈને અમે બધા પ્રયાસ કરીએ છીએ અમારા મહંત બાપુ પણ અમારા બધા એ અમને એ જ સમજાવે છે એટલે ભલે એ તો આવડા છોકરાઓ તો માં તમે કેટલું ભણ્યા હે સહી કરતા આવડે નહીં સહી તો નહીં સહી તો નહીં સહી વગર ચેક નો હાલે તો ન હાલે પણ એનું હાલે ઘરમાં આપણી માવડીઓનું હાલે ભલે ને ભણ્યા ન હોય સહી કરતા એના આવડતી હોય પણ એનો જે પુરુષાર્થ એનું જે ડાપણ એની જે હમતદારી એને કારણે ઘરમાં એનું હાલે એની આજ્ઞામાં બધા રહે હવે ભલે ભણ્યા ન હોય ભલે તમને સહી કરતા ના આવડતી હોય અને તમે કદાચ દહમાં સુધી ભણ્યા તો એ સંસ્કૃત તો જય શ્રી કૃષ્ણ બરાબર ને એ જે હોય તે પણ હવે ભાગવત ભગવાન અહીંયા પધાર્યા છે એટલે આપણે બધા ભેગા થઈને સંસ્કૃતના શ્લોક તો બોલવાના જ છે સંસ્કૃતમાં શ્લોક બોલવાના થાય છે બરાબર બધી બહેનો દીકરીઓ વહુઓ આ પરિવારની બધા ભાઈઓ આપણે સંસ્કૃતમાં શ્લોક બોલવાના થાય કારણ કે તમે ભાગવત ભગવાનને બોલાવ્યા છે પધરાવ્યા છે એટલે આપણે બધા કાળિયા ઠાકરને પ્રણામ કરશું
માડી તમારે ગાવાનું છે જ, ભલે ભણ્યા ન હોય, પણ હું જેમ બોલું એમ તમારે બોલવાનું છે, મારા ચાળા પાડવાના છે, બરાબર? ઓલું મોપેટ નો લેવડાવતા માસ્તર નિશાળમાં, બધા બોલવાનું. શરૂઆતમાં હાથ જોડ કરાવે ને, હાલો હાથ જોડો અને બોલો. સચ્ચિદાનંદ રૂપાય માજો માડિયું બોલે છે. હમણાં તમે બધા બંધ રહેજો, માડિયોનો અવાજ સાંભળો. સચ્ચિદાનંદ રૂપાય તમારી ભલી થાય, આને કોણ ભણકે? વાહ, બધા સાથે બોલીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય, તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ, શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. કોણ કહે છે નથી આવડતું તમને? બધાએ સરસ રીતે શ્લોક. સુરતમાં કથા હતી ને ધોળકિયા પરિવારમાં, એટલે ત્યાં તે બધાય ને છોકરાઓએ રોજ આવીને શ્લોકો પેલા બોલતા માઇકમાં. અને પછી મેં કીધું છોકરાઓ બોલે ને બધા રાજી થાવ, એના બાપાઓ આવો મેદાનમાં, એને બોલવા પડશે. અને બધાએ આમ એ પડકાર ઝીલી લીધો અને શ્લોકો પાકા કરી કરી અને પછી કથાના પ્રારંભે પેલા માઇકમાં એવું રૂડું વાતાવરણ લાગતું હતું. આપણો ધર્મ છે, આપણી સંસ્કૃતિ છે, આપણા શાસ્ત્રો છે અને આપણી શ્રદ્ધા છે. કોઈ હિખવાડે તો આપણને આવડે જ, કોઈ સવાલ નથી. મહાત્મ્યમાં આ શ્લોક દ્વારા ઠાકરને નમસ્કાર કર્યા. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન શ્રીકૃષ્ણ કેવા? પહેલી વાત, સચ્ચિદાનંદ રૂપાય, એ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. બીજું હું કહી દઉં, વિશ્વોત્પત્યાદિ હેતવે, એ આ જે વિશ્વ છે ને સચરાચર સૃષ્ટિ, એની ઉત્પત્તિ સ્થિતિ અને લયના હેતુ છે. એ કરનારા, આ સૃષ્ટિનું સર્જન કરનારા, આ સૃષ્ટિનું સંચાલન કરનારા અને આ સૃષ્ટિને સમેટી લેનારા. અને ત્રીજું કયું? તાપત્રય વિનાશાય. એવા ભગવાન, એ ત્રિવિધ તાપનો નાશ કરનારા. તાપ એટલે દુઃખ, ત્રણ પ્રકારના દુઃખ હોય. આપણી ભાષામાં, સીધી સાદી ભાષામાં સમજાવું તો આધિ, વ્યાધિ ને ઉપાધિ. આ ત્રણ પ્રકારના દુઃખ એટલે તાપ હોય. આધિ એટલે આ નથી એનું દુઃખ, પૈસા નથી એટલે દુઃખી છું, તબિયત હરખી હારી રહેતી નથી એ દુઃખ છે, કે બાકી બધી મેર છે, પૈસા એ ભગવાને ખૂબ દીધા, શરીરે બહુ હારું છે, પણ છોકરા કયામ નથી એટલે દુઃખ છે. અથવા કે છોકરાય કયામાં નથી, છોકરાઓ કયામાં છે, બહુ સેવા કરે, પણ છોકરાને પરણાવ્યો, વરા થઈ ગયા, દહ ઘેર માટીની ખોટ છે, હજી છોકરાને ઘેર પારણું બંધાણું નથી. આ નથી એનું દુઃખ એ આધી.
શરીરના રોગને કારણે જે દુઃખ કષ્ટ ભોગવવું પડે એ વ્યાધિ, અને આ છે એને કારણે જે દુઃખ થાય એ ઉપાધિ. લગ્ન નથી થતા એટલે દુઃખી એ આધિ, અને થઈ ગયા પછી દુઃખી ઉપાધિ. એવું છોકરા નહોતા દુઃખી થતા હતા એ આધિ, પણ છોકરા પછી એવા નપાવટ પાક્યા અને છોકરાઓ ઉને પાણીએ રોવડાવે એ ઉપાધિ. એટલે જ કદાચ ડિગ્રીને સંસ્કૃતમાં ઉપાધિ કહેતા હશે. હા, કેમ કે ડિગ્રી મળ્યા પછી સારી નોકરી મળે તો ઠીક, નહીં તો ઉપાધિ. એન્જિનિયર થયા પછી કઈ બકલાની રેકડી તો હલાવી કે નહીં, અને એન્જિનિયર થયા પછી જો એ ભેહું ચારે તો મુશ્કેલી. ઓકે, એમ કે એટલા માટે એન્જિનિયર થયો તો પછી ભણવાની શું જો, પહેલેથી જ ભેહું ચારતા હોય તો તમારો બાપ દાદાનો ધંધો, પછી ભેહું એનો ચરાય અને ઓલી નોકરી ન મળે એટલે આવડે ભેહું ચરાય નહીં, ઓલી નોકરી મળે નહીં એટલે બીજું કઈ થાય નહીં. ઉપાધિ એટલે કોઈક વસ્તુ છે એને કારણે જે દુઃખ થાય એને કહેવાય ઉપાધિ. એટલે આધિ કંઈક નથી એનું દુઃખ, વ્યાધિ શરીરની વ્યાધિ એટલે રોગને કારણે જે દુઃખ થાય તે, અને ઉપાધિ એટલે કંઈક છે એને કારણે જે સમસ્યા સર્જાય છે તે. આ ત્રણેય પ્રકારના દુઃખને દૂર કરનાર, અથવા તો આધિદૈવિક આધિભૌતિક આધ્યાત્મિક ત્રણેય પ્રકારના દુઃખને દૂર કરવાવાળા છે ભગવાન શ્રી કૃષ્ણ. અને એટલા માટે આપણે સૌ શ્રી કૃષ્ણાય વયમ નમઃ, ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરીએ છીએ. આવા ભાવથી ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરી સુમન અને નમન કેમ અહીંયા આવ્યા બધા જજમાનો, આવીને શું કર્યું તમે? એક તો સુમન અર્પણ કર્યા, સુમન પુષ્પ, પછી ખુલ્લા પુષ્પ અથવા અથવા પુષ્પની માળા હતી, સુમન અર્પણ કર્યા, પછી શું કર્યું? નમન. સુમન અને નમન પ્રારંભમાં ભગવાનને સમર્પિત કરીએ છીએ. આ સુમન અને નમન એ બંને ભગવાનને પ્રિય, પણ સુમન એટલે ખાલી પુષ્પ એમ જ નહીં, સુમન સુંદર મન. સુંદર મન કયું? જે મનમાં ભાવ હોય, જે મનમાં શ્રદ્ધા હોય, જે મનમાં પ્રેમ હોય, જે મન નિર્મળ હોય. ભગવાનને એવું મન ગમે, અને ભગવાન તો મન હામે હાલીને માગી લે છે. મય્યેવ મનાદત્સ્વ મયિ બુદ્ધિમ નિવેશય, ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે તારે જો મને કઈ આપવું જ હોય તો તું મને તારું મન આપ. પણ મન ભગવાનને આપવા યોગ્ય બને સુમન. ઘણા ફોન આપણી આપણી મર્યાદા જુઓ લોકોની, ગમે ફોન આવે ને પછી પોતે ફોનમાં વાત કરતા હોય પછી કે ભાઈ લગાડી દીધો અને ઓલાને કે ઉભા રહ્યો ભાઈશ્રીને આપું છું, તમે તમે આશીર્વાદ લ્યો ને, અહીં અહીં બાજુમાં બેઠા છે તમારી યાર વાત કરશે. હે, હું કીધું? ના ના ના, છે છે અહીંયા બાજુમાં જ બેઠા છે, ના વાત કરશે તમારી યાર, વાત કરો ચાલુ રાખો. અને પછી ભાઈશ્રી જરાક આશીર્વાદ આપો ને અમારે, હા એટલે અમારા મામાના દીકરા નહોતા તમને પાસે, રોજ આવતા પગે લાગતા એ છે, હવે તબિયત બરાબર નથી રહેતી, આશીર્વાદ ઈચ્છે છે, તમે જરા વાત કરો. એ વાત કરતી વખતે ઈવડો એ ફોન જે પોતે વાત કરી હમણાં, એનો એ ફોન મારા હાથમાં પકડાવતા પહેલાં ઘણાની સમજદારી ને જાગૃતિ ને એવી હોય, એ ફોનને રૂમાલથી આમ સાફ કરે, વાત કરતાં કરતાં આપણું થૂંકડ્યું હોય ઘણી વાર, એ સાફ કરે પછી હાથમાં પકડાવે, એને દેવા યોગ્ય બનાવે. એમ ભગવાનને આપણે મન દઈએ, પણ મન ભગવાનને દેવા યોગ્ય બનાવવું જોઈએ. આપણું મન કેટલું એઠું થયું, કેટલું ગોબરું થયું, એમ પરબારું દઈ દેવાય એમને.
એ સુમન હોવું જોઈએ, સાફ થયેલું, નિષ્કપટ. એ શ્રદ્ધા હશે, તમારી ભાવના હશે, તો એનાથી એ મન સાફ થયેલું હશે, શુદ્ધ હશે. અને એ મન ભગવાનને આપો, સુમન. અને પછી કરો નમન. નમન એટલે નમસ્કાર, એ તો સીધો સાદો અર્થ છે જ. પણ સુમન ભગવાનને જે સમર્પિત કરે અને પછી નમન કરે, એ ન મન થાય. સુખ દુઃખનો અનુભવ કોણ કરે? મન. આપણી પાસે રહે ત્યાં સુધી સુખ દુઃખ બધાનો અનુભવ થાય. માન અપમાનનો અનુભવ કોણ કરે? મન. શરીરને ખોટું લાગે જરે, ખોટું કોણ લગાડે? મન. શરીરને ખોટું નથી લાગતું, તનને ખોટું નથી લાગતું, મનને ખોટું લાગે. એટલે માન અપમાન કોને હોય છે? મનને. એ મન છે તો માન અપમાન સુખ દુઃખ અનુકૂળતા પ્રતિકૂળતા બધું છે. ગોપીઓએ શું કર્યું? મન દઈ દીધું ભગવાન. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં જોગી જલિયાણ, એના વિશે એક ભજન ગવાય. એમણે શું કર્યું? એમણે બીજું કર્યું. મન નાખ્યા મારી તે તો, મન નાખ્યા મારી રે, જોગી જલિયાણ તે તો, મન નાખ્યા મારી જોગી એ જલિયાણ તે તો, મન નાખ્યા મારી એ મન નાખ્યા મારી તે તો, મન નાખ્યા મારી હે જોગી જલિયાણ તે તો, મન નાખ્યા મારી જોગી જલિયાણ તે તો, મન નાખ્યા. એવી દશાએ પહોંચેલા મહાપુરુષો એને મન જ મારી નાખ્યું. અને ગોપીઓ જેવા ભક્તો એ શું કરે કે મન ભગવાનને દઈ દીધું, ન મન થયા, નમન કર્યા અને ન મન થયા. કેમ? દઈ દીધું પછી આપણી પાસે ન રહે ને, એટલે હવે ન મન. અને ન મન એટલે હવે સુખ પણ નહીં, હવે દુઃખ પણ નહીં, હવે હરખ પણ નહીં, હવે શોક પણ નહીં. તો કે હવે કેવલ આત્મા સ્વરૂપ શ્રી કૃષ્ણ આનંદ. કેવા છે કૃષ્ણ? સચ્ચિદાનંદ રૂપાય. હમણાં જે વંદન કરતા આપણે કહ્યું એ સચ્ચિદાનંદ, એવા સચ્ચિદાનંદ ઘન ભગવાનમાં જ પછી રહી શકાય. આવા ભાવથી શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી કૃષ્ણને અમે સૌ નમસ્કાર કરીએ છીએ. આપણે બધા કાળિયા ઠાકરને આ ભાવથી પ્રણામ કરી અને આજથી ભાગવત કથાનો શુભારંભ કર્યો. 7 દિવસ સુધી આપણે સત્સંગ કરીશું, રોજ સવારે 9:30 થી લઈ અને 1 વાગ્યા સુધી આપણી સત્સંગ યાત્રા ચાલશે. આજે પોથી યાત્રા એના હિસાબે થોડા વિલંબથી શરૂઆત કરી, એટલે મેં વિરામ પણ થોડો 1.5 કલાક વધારે લઈ અને વિલંબથી વિરામ કર્યો છે. આવતીકાલથી બરાબર 9:30 કથાનો પ્રારંભ થશે. આમ તો તમે માલઢોરવાળા વહેલા જ ઉઠવાની આદતવાળા હોય બધા, એટલે ખૂબ સમયસર આપણે રોજ 9:30 વાગ્યાથી પ્રારંભ કરીશું. 1 વાગ્યા સુધી કથા ચાલશે. મેં કહ્યું એમ મંડપ નથી, મંદિર છે. આ મેદાન નથી, આ તીર્થ છે. ભાગવત પુસ્તક નથી, સાક્ષાત પરમાત્મા છે. પૂરી મર્યાદા સાથે, પૂરી શ્રદ્ધા સાથે અને જે કંઈ ગાઈડલાઈન ફોલો કરવાની છે એ ફોલો કરતાં કરતાં આપણે આ યાત્રા કરીશું. આવો કથાને હું વિરામ આપું એ પહેલાં થોડી વાર આપણે ભગવાન નામનો આશ્રય કરીએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુ. હે નાથ નારાયણ વાસુદેવા, શ્રી કૃષ્ણ
नाथ नारायण सदगुरु भगवान की जय ओ नमः पार्वती पतये जय श्री कृष्ण जय द्वारकाधीश जय ठाकर। प्रथम दिवसना प्रारंभे पूज्य भाईश्रीए भाईश्रीनी चार पांच कथाओं में संचालक तरीके अने बाकीनी अनेक कथाओं में श्रोता तरीके हाजरी आपी छे। पण आजे भाईश्री कंईक अंदरथी विशेष खील्या होय एवी मने अनुभूति थई अने ए कदाच द्वारकाधीशनी कृपा होई शके। अंदर थी कथा एमने करी खूब स्नेहपूर्वक। ऋषि संस्कृति जारे अंधकार तरफ जई रही छे एवं लागी रही हो तो एक समय त्यारे राजूला तालुकाना एक गाम में एक तेज पुंज नो उदय थयो जेमणे आ ऋषि संस्कृति अने संस्कार ने जीवित राखी ए छे पूज्य भाईश्री। ठाकर नी कृपा विना पूज्य भाईश्रीनी पण करुणा आपणने प्राप्त न थाय एटले भाईश्रीना चरणों में पण आदरपूर्वक वंदन। एक शेर छे कि सर उठाकर फक्र से चलने की हसरत हो अगर, सर उठाकर फक्र से चलने की हसरत हो अगर तो सीखिए गर्दन कहाँ कितनी झुकानी है। क्या केटलू झुकवू ये सीखवानी जरूर छे ने ए आपणने श्रीमद ભાગવત શીખવે છે। આપણે અન્યની લાગણીની વર્ષામાં ભીંજાઈ શકતા નથી એનું કારણ એ છે કે આપણે અહંકારનો રેઇનકોટ ધારણ કર્યો છે અને દંભની છત્રી ઓઢી છે। આ અહંકારનો રેઇનકોટ અને દંભની છત્રી હટી જાય તો આપણે લાગણીની વર્ષામાં ભીંજાઈ શકીએ અને એ હટાવવાનું એ આવરણો હટાવવાનું એ શ્રીમદ ભાગવત શીખવે છે અને એ શ્રીમદ ભાગવત જ્યારે પૂજ્ય ભાઈશ્રી જેવા
જેમનું ચિંતન જેમની સાધના ઉચ્ચ કોટીની છે અને એના પરિપાક રૂપે નીપજેલું નવનીત એમના શ્રીમુખેથી આપણા સુધી પહોંચે ત્યારે એનો મહિમા વધી જતો હોય છે. આપણે વિશેષ સમય નહીં લઈએ. પૂજ્ય ભાઈશ્રીની સાથે અનેક રીતે સંકળાયેલા આજે પૂજ્ય ભાઈશ્રીની એક યુવા સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે ભાવનગરના યુવાનો માટે. વિશ્વમાં સૌથી વધારે યુવાનોની વસ્તી ધરાવતો દેશ એટલે આપણો હિન્દુસ્તાન. એ યુવાઓને જો યોગ્ય દિશા મળી રહે, એક ધાર્મિક સંસ્કાર મળી રહે એવા હેતુથી યુવા સંગોષ્ઠીનું આયોજન કર્યું છે અને એ યુવા સંગોષ્ઠીના મુખ્ય વક્તા તરીકે પૂજ્ય ભાઈશ્રી છે. આજે સાંજે 5:45 થી 6 દરમિયાન સ્વામિનારાયણ ગુરુકુલ સરદારનગર હોલમાં એનું આયોજન આપણા પૂર્વ ગૃહમંત્રી માનનીય શ્રી મહેન્દ્રભાઈ ત્રિવેદી, એમના સાથી અલંગ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના ચેરમેન માનનીય શ્રી ગિરીશભાઈ શાહ અને શહેર ભાજપા અધ્યક્ષ રાજીવભાઈ પંડ્યાએ મળીને કર્યું છે. આપ સૌને અને ચેનલ્સના માધ્યમથી સાંભળી રહેલા સૌ કોઈને એ કાર્યક્રમમાં જોડાવા માટે આયોજકો તરફથી આમંત્રણ છે. હું વિનંતી કરીશ માનનીય શ્રી મહેન્દ્રભાઈ ત્રિવેદી અને ગિરીશભાઈ શાહને અહીંયા મંચ ઉપર ઉપસ્થિત થાય પૂજ્યભાઈ શ્રીના આશીર્વાદ લેવા માટે. એ ડિવિઝન PI ભાસ્કર સાહેબ પણ ઉપસ્થિત છે, એમને પણ મંચ પર પધારવા વિનંતી. કાયદો અને વ્યવસ્થાની જવાબદારી સંભાળતા કાર્યદક્ષ પોલીસ અધિકારી ભાસ્કર સાહેબ પણ આ બંને મહાનુભાવોની સાથે આવશે અને ત્યાર પછી આપણે આરતી લઈશું. કથાની એક શિસ્ત હોય છે, આરતી થાય પૂજ્ય ભાઈશ્રી આ વ્યાસપીઠ છોડી જાય, મંડપ છોડી જાય પછી આપણે આપણા સ્થાનેથી ઊભા થઈશું. નરસિંહ મહેતા TV સિરિયલના નિર્દેશક જાણીતા કોરિયોગ્રાફર સલીલ મહેતા પણ ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ. ભરતભાઈ, સુરેશભાઈ એ ત્રણેય ભાઈઓ અને એમના પત્નીઓ અહીંયા આરતી માટે ઉપસ્થિત થાય. પૂજ્ય રામબાપુ, પૂજ્ય જણારામ બાપુ અને પૂજ્ય કાનજી ભગત એમને પણ આરતી માટે ઝડપથી બધા આવી જાય. આપણે આજે થોડો વિલંબ થયો છે, બહેનો ઝડપથી આવે. માનનીય મહેન્દ્રભાઈ ત્રિવેદીને આરતીમાં સામેલ થવા માટે વિનંતી છે. ભાસ્કર સાહેબ પણ આરતી માટે પધારે. પૂજનીય સંતોને પણ પધારવા વિનંતી, બહેનો ઝડપથી આવે. Thank you.
सदावसंतम हृदयारविन्दे भवं भवानी सहितं नमामि मंगलं भगवान विष्णु मंगलं गरुड़ध्वज मंगलं पुंडलीकाक्षो मंगलायतनोहरि सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते शीतलीकरणं पुष्पे देवाभिवंदनं स्वात्मकल्याणार्थ्यात्माभिवंदनं हस्तो प्रक्षाल्य मंत्र पुष्पांजलि हरि ओं महायज्ञे यज्ञमय जंत देवास्तानि धर्माणि प्रथमान्यासन्ना महिमाना सजन्त्र द्रवोवे साध्या संति देवाः नाना सुगंधि पुष्पाणि ऋतु कालोद्भवानि च पुष्पांजलि प्रदानेन देहि मे वांछितं फलम् भूर्भुवस्वः पुराण पुरुषोत्तमाय नमः चरण कमलेषु पुष्पांजलिं समर्पयामि प्रार्थयेत् सच्चिदानन्द रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयम् कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणत क्लेशनाशाय गोविंदाय नमो नमः भूर्भुवस्वः पुराण पुरुषोत्तमाय नमः अनंत कोटिवारान् नमस्कारान् समर्पयामि श्री कृष्ण कन्हैया लाल की जय श्री रामचंद्र भगवान की जय भागवत भगवान की जय सदगुरु भगवान की जय ओम नमः पार्वती प
पतये हर हर महादेव हरि ओम। पूज्य भाई श्री ना आशीर्वाद प्राप्त करीने आपणे सौ पोतपोताना स्थान पर आवी जईशुं। प्रवेश द्वार पर सत साहित्य प्रकाशन स्टॉल राखवामां आवेल छे, ज्यां पूज्य भाईश्रीनी विविध कथाओ, भाईश्रीना श्रीमुखे गवायेला भजनो संकीर्तनोनी पेनड्राइव पण उपलब्ध छे। विविध धार्मिक साहित्य उपरांत सांदीपनी साथे जोड़ायेला रहेवा माटेनुं एक अत्यंत उपयोगी सामयिक तत्वदर्शनना लवाजम भरी અને એનો લાભ લેવા આપ સૌને વિનંતી છે। પૂજ્યભાઈશ્રીની આગામી કથાઓ, સાંદીપનીમાં યોજાતા વિવિધ ધાર્મિક કાર્યક્રમો તેમજ મહાપુરુષોના ધાર્મિક લેખોનો સંગ્રહ એમાં દર માસે પ્રસિદ્ધ થાય છે, એનો આજીવન લવાજમ ભરનારને અહીંયા મંચ ઉપરથી પૂજ્યભાઈશ્રીના હસ્તે સન્માનિત કરવામાં આવશે। તો એ સત્સાહિત્યનો પણ લાભ લેવા આપ સૌને આગ્રહભરી વિનંતી છે। આ સમગ્ર કથા આપણી લોકલ ન્યૂઝ ચેનલ સૌરાષ્ટ્ર ન્યૂઝ ચેનલ GTPL નંબર 985 પરથી લાઈવ ટેલિકાસ્ટ થાય છે। અત્યારે બપોરે 1-4 રોજે રોજની કથાનું ડી લાઈવ થવાનું છે, તેમજ સાંદીપની .tv યુટ્યુબ ચેનલ ઉપરથી પણ એનું જીવંત પ્રસારણ કરવામાં આવે છે।